8 વાગી ગયા, પણ મારા ભાઈને છે ને કોઈ દિવસ જાતે જાગવાની તો ખબર પડે જ નહીં, રોજ જ જગાડવો પડે. ભૈલું જાગો હવે, આમ જો 8 વાગી ગયા છે, તારે બહાર જવાનું હતું, નથી જવાનું? સુવા દે ને મને, મારે ક્યાંય નથી જવું. જો સુઈ જશે પછી બહાર જવાનું કેન્સલ થશે ને, એટલે ગુસ્સે મારા પર જ થશે. ચલ ઊભો થા, તારો ફ્રેન્ડ હમણાં આવી જશે. ચલ 8 વાગી ગયા છે, ચલ ચલ. આઠ વાગી ગયા છે? મેં તને કહ્યું હતું ને મને 7 વાગે જગાડજે સવારે. 8 વાગી ગયા, ઓ માય ગોડ, મારે ઇન્ટરવ્યુ દેવા જવાનું હતું, મોડું થઈ જશે. એ યાર, તું મને અત્યારે ચેક ઉઠાડે છે. એ યાર, હજુ તો પણ તારે સુવું હતું, સુઈ જા, પાછો સુઈ જા. તો છોડ એ બધી વાત, અત્યારે ટાઈમ નથી, મારે જલ્દી જલ્દી રેડી થઈને જવું પડશે. તે બધી તૈયારીઓ કરી રાખી છે ને? હા હા, તું ચિંતા ના કર, હું ફટાફટ ચા મૂકું તારા માટે, તું ફ્રેશ થઈ જા, ચાલ જલ્દી ઘર ચાલ. યાર લેટ થઈ જાય સાજે તો. છોકરો છે કઈ, જાગે ત્યારે ભાગે. મોટા પપ્પા, આ પપ્પાને સમજાવો ને, મારે નર્સિંગના કોર્સ માટે કેરલા જવું છે, મારી બધી જ ફ્રેન્ડ ત્યાં છે, મને ના પાડે છે. ધર્મેશ, જવા દેને ને ભણવા જવું છે તો ત્યાં. અરે મોટા ભાઈ, પણ હું તમને શું કહું છું કે અહીંયા પણ થતું હોય છે કોર્સ, તો પછી ત્યાં જવાની શું જરૂર છે? મારી બધી જ ફ્રેન્ડ ત્યાં છે, મારે પણ જવું છે. આમાં ભણતા હોય ને બધા, તો એકબીજાના સહારે, એકબીજાના સપોર્ટ રહે ભણવામાં. એવું નથી, હમણાં કદાચ જો કોઈ છોકરો જવા ઈચ્છતો હોય ને તો આપણે જવી જોઈએ, પણ આ છોકરીઓની જાતને એકલીને છેક કેરલા ભણવા મોકલવી, અહીંયા ક્યાં નથી થતું તો આપણે એને મોકલીએ એમ તમે કહો, અને આ બધું દેખાદેખીમાં થાય છે. મારી ફ્રેન્ડ ગઈ છે ને તો મારે પણ જવું છે, મારો આ ગયો છે ને તો મારે પણ જવું છે. મોટા ભાઈ, આવી બધી વસ્તુ જે આજકાલના છોકરાઓ બધા દેખાદેખી ઉપર ઉતરી ગયા છે. ત્યાં કેરલામાં કંઈ સ્પેશિયલ છે કોર્સ? ત્યાં નર્સિંગ સારું છે, એ કરતાં ત્યાં સારું છે. આપણી પાસે કેરલાની ડિગ્રી હોય ને તો આપણને બહાર જવા માટે પણ આસાની પડે છે. વાત તારી સાચી છે બેટા. હવે જો છોકરાઓ કે છોકરીઓ, અત્યારે એવો કોઈ ભેદભાવ આપણે રાખવાનો થતો નથી. અરે મોટા ભાઈ, હું કહેવા એ માગુ છું કે આજકાલના છોકરાઓને વિદેશ જવાની ગેલસા બહુ વધી ગઈ છે. તમે જ્યાં જો ત્યાં કોઈને પણ પૂછો ને, મારો છોકરો કે કેનેડા છે, મારો છોકરો કે અમેરિકા છે, મારો છોકરો કે જર્મની છે, મારો છોકરો કે લંડન છે. હવે આવી રીતે બહાર જવાની ગેલસાની અંદર બાપ બેટા વચ્ચેનો જે તફાવત છે ને બહુ વધતો જાય છે, દીકરા અને બાપ વચ્ચેનો જે પ્રેમ હોય છે એ બધો ઘટતો જાય છે દિવસે ને દિવસે, પણ આજકાલની આ જનરેશન કાંઈ આ સમજવા તૈયાર નથી. બેટા, અત્યારે જો છોકરાને ભણવા જવું હોય અને એની ડિમાન્ડ પ્રમાણે આપણે ન મોકલીએ તો આખી જિંદગી આપણે ફરિયાદ સાંભળવી પડે લોકોને, આ એટલે મા બાપને તો પરાણનું થાય છે. મોટા ભાઈ, બધી વાત હું તમારી સમજી શકું છું. આપણે પણ ઈચ્છીએ છીએ કે આપણા છોકરાઓ એજ્યુકેશન મેળવે, ખૂબ સારી ડિગ્રી મેળવે, સારું નામ કમાય, પણ આ બધી ગેલસાની અંદર પરિવારનો જે પ્રેમ હોય છે, પરિવારની જે હૂફ હોય છે ને, એ બધી જતી રહી છે ભાભી. તું જ કંઈક સમજાય છોકરીને જો માનતી હોય તો. બેટા, તું અહીંયા રહીને ભણને તો વધારે સારું છે, ત્યાં તું બહાર જાય ને ત્યારે તને ખબર પડે ત્યાં મમ્મી પપ્પાનો કે કુટુંબનો કોઈનો પ્રેમ ન મળે, અને ત્યાં આપણે ગમે તે અટવાયા હોય ને તો આપણને કોઈ તમને એમ ન કહે કે ચાલો અહીંયા આપણે જઈએ એમ, કોઈ સારી શિખામણ ન આપે, કોઈ સારા બે શબ્દ તમારી માટે ન બોલે. મારું કહેવાનું ભાભી એ જ છે કે તમે કોઈ તકલીફમાં હો તો ત્યાં આપણું કોણ સગાવાલું હોય તેમને સાંત્વના આપે, કોઈક સાચો રસ્તો બતાવે, અંદરો અંદર મૂંઝવાયા કરે. આજકાલની આ યંગ જનરેશનને જે બહાર જવાની ગેલસા વધી છે ને, એની અંદર એટલા બધા હેરાન થતા હોય છે. તમે અવારનવાર ટીવીમાં જોતા હશો, ન્યૂઝમાં જોતા હશો કે કેટ કેટલા લોકો જોબ માટે લાઇનમાં ઊભા હોય છે વર્ષોથી, ત્યાં બધા પહોંચી ગયા છે પણ કાંઈ થતું નથી. એટલે મારી સ્પેશિયલ એ જ કહેવાનું છે, ભણે એમાં મને કોઈ વાંધો નથી, સારામાં સારી ડિગ્રી મેળવે એને કોઈ વાંધો નથી, પણ જે આ બહાર જવાની ગેલસા છે ને એમાં હું સદંતર વિરોધી છું. મોટા ભાઈ, તારા પપ્પા સાચી વાત કહી છે, અને આપણે આપણા સ્ટેટમાં ક્યાં નથી કોલેજો. રહી વાત સર્ટિફિકેટની, તો ત્યાંનું સર્ટિફિકેટ કે અહીંનું હોય, આપણે તો નોકરી કરવાની છે ને સારું કામ કરીને બતાવવાનું છે, તો બધા સર્ટિફિકેટની વેલ્યુ સરખી જ હોય છે. આ તો છે ને યુનિવર્સિટીઓ પોતાની ડિમાન્ડ ઊભી કરવા માટે ખોટી ખોટી છે ને બધી હવા ફેલાવી હોય, માર્કેટિંગ કરતા હોય છે, બાકી એવું કંઈ હોતું નથી. સારું મોટા પપ્પા, જેવી તમારી મરજી. હા બેટા, તો અહીંયા છે ને પરિવારની સાથે રહીને ભણે ને તો છે ને પરિવારમાં એકબીજાનો પ્રેમ મળતો રહે, અને નજીકનું હોય ને તો દીકરીની જાત કહેવાય, અમે કંઈક થયું હોય ને તો ફૂગી હોતા નગવી.
કેરલા તો ક્યાં ઠેક રહ્યો, પણ ત્યાં ઠેક અમારે આવવું હોય ને તો બે દિવસ થાય. મારું એ જ કહેવાનું છે કે કાંઈ તકલીફ પડી આપણી નજરની સામે હોય તો આપણે એને કહી શકીએ, આપણે એની મદદ કરી શકીએ. કદાચ હું ન હોઉં તો તમે હો તો તમે પણ એની કોલેજે જઈ શકો, બધું કરી શકો. મારું કહેવાનો મતલબ એ છે. પણ કાંઈ નહીં, તું બેટા સમજી ગઈ ને એટલે મને ખુશી છે. જા, તું તારા ભણવાની તૈયારી કરે બેટા. સારું થયું સમજી ગઈ. આ તો એને થોડી મારી આશા હોય ને એટલે મારી પાસે આવી હોય, પણ જે છે તે સારું થયું. પણ એમાં એવું હતું ને મોટાભાઈ, કે ઘરે એની મમ્મીને અને મારું માથું ખાયા કરતી હતી. તો મેં એને ચોખ્ખું કીધું કે નહીં તો હું મોટા પપ્પા પાસે જઈ, મોટા પપ્પા જે કહે છે ને હું કરીશ. પણ સારું થયું તમે પણ એમને સમજાવી અને માની ગઈ. કેમ કે આજકાલના છોકરાને તે બસ પરિવારથી દૂર જઈ અને પોતાની રીતનું જિંદગી જીવી છે. તો ખાઈ નહીં, જે થયું સારું થયું. ચાલો હું કામે જવાનું છે મારે. જય શ્રી કૃષ્ણ ભાભી. જય શ્રી કૃષ્ણ. પાછો આવજે. હા, થઈ ગયો ફ્રેશ? હા હા, થઈ ગયો તૈયાર, હવે નીકળું છું. તારો મોબાઈલ, યાર બેલ્ટ, ગાડીની ચાવી. ઓ માય ગોડ, બધું યાદ રહી છે તને. અને સાંભળ, હું ફટાફટ કોફી મૂકું છું, લઈને આવું છું. તું બેસ, જતો ના રહેતો. અરે કોફી હું બહાર કેન્ટીનમાં પી લે છે, પીવાની જરૂર નથી. ચિંતા ના કરો, હું હમણાં જાઉં છું અને બે કલાકમાં તો ઇન્ટરવ્યુ આપીને આવતો પણ રહીશ. તો ત્યારે આવીને કોફી અને નાસ્તો કરી લઈશ. અત્યારે નહીં. ના, એમને નથી જવાનું. કાલે પણ એમને જતો રહ્યો હતો. કોફી પીને જજે. દીદી દીદી, તમે મારી આટલી બધી ચિંતા શું કામ કરો છો? હા, તમને ખબર છે, તમે સાસરે ચાલ્યા જઈશો, પછી મારું તો કોણ જાણે શું થશે. નહીં કોઈ વોલેટ આપે, નહીં કોઈ મોબાઈલ આપે, નહીં કોઈ બાઇકની ચાવી આપે, પછી હું શું કરીશ? એમ હું સાસરે નથી જવાની. હજુ તું ચિંતા ના કર. હા, હજી તો અમારા માથા પર બેસીને તાંડવ કરવાનું છે ને તમારે. નહીં, એવું લાગે છે તને? મજાક કરું છું દીદી, મજાક. પણ હા હા, તમારા લગ્ન થશે ને એટલે એક વાત તો બાકી છે. આપણે બંને ભાઈ બહેન મળીને જીજાજીને એવા હેરાન કરીશું, એવા હેરાન કરીશું ને કે જીજાજી આપણા ઘર પર આવવાનું ભૂલી જશે. જોજે. ના હવે એવું ના કરાય. પહેલાં તું જીજુ તો મળવા દે તારા, પછી બધી વાત કરજે. ક્યાંની વાત ક્યાં લઈ જાય? શું મળવા દે? પપ્પા સાંજે જ મને વાત કરતા હતા કે દીદી માટે એક છોકરો જોવા જવાનો છે. એટલે મેં તો કીધું કે હા હા, જવું જ પડે ને, ઉંમર થઈ ગઈ છે તો પછી. તને તો બહુ શોખ થાય છે ને જલ્દીથી મારા મેરેજ કરાવવાનો, પછી સાસરે મોકલી દેવાનો. એવું નથી દીદી, પણ પપ્પા કહેતા હતા કે તમે ઉંમર લાયક થયા છો ને. દીકરી તો પરાયું ધન કહેવાય ને. આજે નહીં તો કાલે સાસરે જ શોભે. આખી સાચું કહું ને તો તમારા સાસરે જવાથી હું સાવ એકલો થઈ જઈશ. મને નહીં ગમે તમારા વગર. હા ભૈલા, એ વાત તો તારી સાચી, પણ પપ્પા કહે છે ને એ વાત પણ ખોટી નથી. દીકરી તો હંમેશા સાસરે જ શોભે. એક ને એક દિવસ તો સાસરે જવું જ પડે છે ને. પણ દીદી આવું કેમ હોતું હોય છે? જો આપણે આપણે બંને નાનપણથી લઈને અત્યાર સુધી સાથે રમતા હતા, સાથે ભણ્યા ગણ્યા અને સાથે જ મોટા થયા છીએ, તો પછી પછી 25 વર્ષ પછી તમે આમ એકાએક અમને અને આ ઘરને છોડીને કેમ ચાલ્યા જશો? નહીં દીદી, હું તમને ક્યાંય નહીં જવા દઉં. ઠીક છે, તું અત્યારે તારો મૂડ ઓફ ના કર. તારે ઇન્ટરવ્યૂ આપવા જવાનું છે ને? હા દીદી, એ તો હું ભૂલી જ ગયો. મારે લેટ થઈ રહ્યું છે, હું નીકળું છું. નીકળું છું નહીં, તું બેસ રૂમમાં, ત્યાં હું ફટાફટ કોફી લઈને આવું છું. ચાલ. હા તો દીદી, બહુ લેટ થઈ ગયું છે, તમે જલ્દી જલ્દી કોફી બનાવી દો. ચાલો એટલે હું પીને નીકળું. હા હા, રિલેક્સ, કોફી બની ગઈ છે, બે જ મિનિટમાં હું લઈને આવી છું. લેટ થઈ જશે, જલ્દી લાવી, હમણાં લાવું છું. ગઈકાલે પેલા વરપદરાવ સાવધાન પિક્ચર હતું ને,
કેવું લાગ્યું તને? મને તો બહુ ગમ્યું હો. તમને તો ગમે જ ને? ઘરવાળા બધા પિયરમાં જવાનું સામેથી. જય શ્રી કૃષ્ણ પપ્પા, જય શ્રી કૃષ્ણ મમ્મી. શું વાતો ચાલી રહી છે? આ સૂરજ કેમ આમ ઉલપાવી ગયો આથમ દિશામાં લાગે છે? આજે કેટલા વાગ્યા ભાઈ? વહેલો તૈયાર થઈ ગયો તું? હા પપ્પા, એમાં એવું છે કે અમારી કોલેજમાં આજે જોબ ફેર છે, એટલે આ બધા ઇન્ટરવ્યૂ માટે આવવાના છે, ને મને રહ્યું કે હું પણ એક ઇન્ટરવ્યૂ આપી દઉં, જોઈએ તો ખરા શું થાય છું નહીં. હા ભણ્યા પછી નોકરીને જ પ્રાધાન્ય આપવું પડે ને, રૂપિયા તો કમાવવો પડશે ને પાછા. હા પપ્પા, એટલા માટે જ હું અને મારો મિત્ર રવિ છે ને, અમે બંને જઈ રહ્યા છીએ ઇન્ટરવ્યૂ આપવા માટે. જો મારે બહુ લેટ થઈ ગયું છે, અને હમણાં મોટી બેન કંઈક કોફી બનાવીને આવે ને, એ પહેલાં હું નીકળું છું, નહીંતર મારે કોફી પીવા પાછો ટાઈમ બગાડવો પડશે. એક તો ઓલરેડી હું લેટ થઈ ગયો છું. ચાલો પપ્પા મમ્મી આવજો. હા જય શ્રી કૃષ્ણ, હું નીકળું. જય શ્રી કૃષ્ણ, ઓલ ધ બેસ્ટ. હા બહુ ઉતાવળ્યો પડવસ. મને કીધું હતું હું નો વહેલા ઉઠાડ. આ ત્યાં ઇન્ટરવ્યૂ આપવા માટે છે ને લોકોની લાઈન લાગી હોય, એટલે વહેલા જવું જ પડે. સાચી વાત છે, ટાઈમે જવું જ પડે. ભાઈ ક્યાં જતો રહ્યો? હું એની માટે કોફી બનાવીને લઈ આવી. એ તો નીકળી ગયો, કેટલો ઉતાવળમાં હતો તને ખબર છે? કઈ કેમ કે તો તો કે છે, મારું મોડું થઈ ગયું એટલે ફટાફટ ભાઈ ગયો. પણ કોફી તો પીને જવાય ને મમ્મી. કાઈ નહીં, ત્યાં કેન્ટીનમાં પી દેશો. અશે હવે તું પી જાજે બસ, તારે બાકી જ છે ને. અમે મેં બંને ભાઈ બહેન માટે બનાવી હતી કોફી, પણ એને તો છે ને થોડું વહેલા તો જાગવું જ નહીં, કટોકટી ટાઈમે જ જાગવું. એ જાગે ત્યારે ભાગે, એવો સ્વભાવ છે એનો. સારું છોડે બધું. બેટા હું કહેતો હું તને કે હવે તારું ભણતર તો ક્યારનું પૂરું થઈ ગયું છે, અને આપણે કંઈ નોકરી કરવાની જરૂર નથી, તો હવે સારું ઠેકાણું જોઈને તું લગ્ન કરી લે, અને જોણ શરૂ કરીએ જોવાના. બે ત્રણ છોકરાઓની વાત આવી છે, તો આપણે શરૂ કરીએ ક્યાંકથી. અને આમ જો જોતા મુકતા છે ને પાછા બે પાંચ છ મહિના તો આમને નીકળી જાય, અને ટાઈમે છે ને દીકરીઓને લગ્ન થઈ જાય ને તો મા બાપ પરથી ભાર હળવો થાય બેટા. સારું પપ્પા, જેવી તમારી મરજી. આમ તો બે પરિવારની વાત આવી છે, અને બે દીકરા ખૂબ સારા અને સંસ્કારી છે, ભણેલ ગણેલ છે, અને નોકરી ધંધામાં કમાય છે સારું, તો હું વાત ચલાવું છું બરાબર. તમે વાત કરી મોટા ભાઈને ત્યાં ગયા ત્યારે? હા હું જીનલને લઈને જ ગયો હતો. તો શું કીધું? અત્યારે તો એ માની ગઈ છે કે હું કેરેલા નહીં જાઉં. હે ભગવાન, બસ આ જ વાત ઉપર એનું મન અડગરે, અને મન બદલાય નહીં, કારણ કે મેં તો ઘણી સમજાવવાનો પ્રયત્ન કર્યો, પણ બસ એને ભૂત જ ચડ્યું છે. કેરેલા ભણવા જવું છે, કેરેલા ભણવા. અરે આપણા અહીંયા સારી સારી યુનિવર્સિટી છે, એ ભણી શકે એમ છે. મેં પણ એ જ સમજાવ્યું હતું, મેં જ કીધું હતું, પણ સારું છે આપણી ઉપર ભગવાનની કૃપા કે મોટા ભાઈ અને ભાભીએ કીધું ને તે વાત માની ગઈ અને જવાનું બંધ રાખ્યું છે અત્યારે. બસ આ ઘરની અંદર જો કોઈની વાત માનતી હોય ને એ તો મોટા ભાઈ ને ભાભી છે, બાકી એને કોઈની વાતની અસર જ નથી થતી. બસ આપણે બે તો કંઈ પણ કહીએ ને તો બધું માથા ઉપર પાણી ફરતું હોય ને એમ જાય છે. આપણને પણ થાય છે કે આપણા છોકરા ભણી ગણીને આગળ વધે, સારી ડિગ્રી મેળવે, સારી નામના કમાય, પણ પરિવારથી દૂર રહીને આપણે એવું કંઈ જોતું નથી. હા સાચી વાત છે તમારી, કારણ કે ત્યાંનું વાતાવરણ અલગ, ત્યાંના લોકો અલગ, અને નાનપણથી આપણી સાથે રહી છે, ત્યાં એ સેટ થઈ ન થઈ, કેમ રહી કેમ નહીં. અને બીજું તો એને કોઈ પણ જગ્યાએ જાય તો પાણી બદલાય, વાતાવરણ બદલાય, તો એની તબિયત પર અસર કરે છે. એ તો એને સાંભળવું નથી કે સમજવું નથી. અરે કદાચ કોઈ કારણોસર કોઈ તકલીફ આવી તો ત્યાં આપણું કોણ? અત્યારે ગુજરાતમાં ગુજરાતમાં હોય તો હજી સમજ્યા આપણે, હવે છે કેરેલા જાય ત્યાં આપણું કોણ હોય? કાંઈ તકલીફ પડી તો કોણ એની પાસે જાય? અહીંયાથી જતા પણ બે દિવસ થાય ત્યાં. સાચી વાત છે, સાવ સાચી વાત છે તમારી. પણ સારું છે કે મોટા ભાઈના કહેવાથી એ માની તો ગઈ, અને બસ હું તો ભગવાનને છે ને રોજ એક જ પ્રાર્થના કરીશ કે એને હા મગજમાંથી ભૂત કાઢી નાખે કે એને કેરેલા ભણવા જવું છે, અને ત્યાં ભણીને એને આગળ આવવું છે. અહીંયા સારી સારી યુનિવર્સિટી છે, એમાં એને ગમતી કોલેજમાં આપણે એડમિશન અપાવી દઈશું. મેઇન મારો તો કહેવાનો મતલબ એ જ હતો,
કે આપણી નજરની સામે રહેવી જોઈએ બસ બસ અને એ વાત માની ગઈ એટલે ભગવાન મહાદેવની આપણી ઉપર પૂરેપૂરી કૃપા. એ તો આજકાલના છોકરાની તો તને ખબર છે ને, બધાને વિદેશ જવાની એટલી બધી ઘેલછા ઉપડી છે ને, એની વાત જવા દે. વિદેશ જવાની ઘેલછા, પોતાનું શહેર છોડીને બીજા શહેરમાં જઈને ભણવાની ઘેલછા, આ બધી ખોટી રીત છે. બાકી આપણે આપણા શહેરમાં રહીને પણ સારું ભણી શકીએ છીએ. આસિયા શું કરે છે? જોઈ લે અને કઈ ડાઉટ હોય તો ફોન કરીને આપણે પૂછી લે તારી માસી ને. અરે પૂરેપૂરું ભણેલો છે, એમાં કઈ ઘટે નહીં. ઠીક છે બાપા, અમે પસંદ કરશું, પણ જિંદગી તારે કાઢવાની છે, તારી હા હોવી જોઈએ. પછી બાયોડેટા તો બરાબર છે પપ્પા, આપણે એક કામ કરીએ તો એ લોકોને આપણા ઘરે જોવા માટે બોલાવીએ. અરે જોવા તો બોલાવવા જ પડશે ને, એમને થોડી આ પાડી દઈશું આપણે, કઈ મારી દીકરીને દેવા. અરે આ શું? હા મસ્ત છે હો, કુમાર તરીકે બંધ બેસતા બેસી જશે, બંને સારા લાગશો. પપ્પા હું કઈ ખોટું કહી રહ્યો છું, સાચું તો કહું છું, મસ્ત લાગશો આમ. જો મસ્ત એ બધું પેલા કે ન પપ્પા, તમારો ફોન આપણે જોવા બોલાવી લેશું. મને પહેલી જ વારમાં ઇન્ટરવ્યુમાં સિલેક્ટ કરીને સીધી ઓફર આપી છે. વાહ ભાઈ, શેની ઓફર? અરે પગારની ઓફર આવે, બીજી શું આવે? સીધા જ મને ત્યાં ઇન્ટરવ્યુની અંદર તો આમ ફડફડાટી સવાલ મળ્યા પૂછવા, ને હું પણ ઇંગ્લિશમાં મળ્યો જવાબ આપવા. હવે સાહેબને ગમી ગયું એટલે સાહેબે કહ્યું કે ઇટ્સ ઓકે, તમે ચાલશો અમારી કંપનીમાં. મેં કહ્યું ભાઈ ચાલીશું એમ નહીં, પણ પહેલાં તું મને પગારનું તો કહે. એટલે પગારમાં એ લોકોએ મને ઓફર કરી છે 24 લાખ રૂપિયા પર યર. વાહ, 24 લાખ રૂપિયા? હા. પણ કંપની છે ક્યાં? અરે મમ્મી હું કહું છું, એ ટોપિક પર જ આવતો હતો. 24 લાખ રૂપિયા પગાર છે, પણ એમાં એક ટર્મ એન્ડ કન્ડિશન છે. શું ટર્મ એન્ડ કન્ડિશન છે? મારે 5 વર્ષ સુધી ઓસ્ટ્રેલિયામાં ટ્રાયલ બેઝ ઉપર રહેવું પડશે, પછી હું અહીંયા આવીશ અને અહીંયાના પ્રમાણે મારો પગાર શરૂ રહેશે. નો, એ વાત કેન્સલ. હું તને અહીંયાથી ક્યાંય નહીં જવા દઉં, બરાબર ને મમ્મી? બરાબર. જો તારે જોબ કરવી છે એની પણ ના નથી, એ તો હર કોઈ છોકરાને જોબ કરવી જ પડે છે, પણ ઇન્ડિયામાં જ, ઇન્ડિયાની બહાર નહીં. દીદી આ તમે શું કહી રહ્યા છો? પહેલી જ વારના ઇન્ટરવ્યુમાં મને આટલી સરસ ઓફર મળી છે? તમે જ વિચાર કરો ને પપ્પા, હજારો છોકરાઓ ઇન્ટરવ્યૂ આપે ત્યારે માંડ માંડ 4 થી 5 છોકરાઓ સિલેક્ટ થાય છે, હવે આવા ઇન્ટરવ્યુમાં હું સિલેક્ટ થયો છું તો તો આનાથી સારું નસીબ કયું હોઈ શકે? પણ ઇન્ડિયામાં બીજી કેટલી કંપની છે. હા, અને લાયકાત હોય ને ભાઈ તો જો બધે કામ મળી રહે. આ વિદેશ જાને તું 5-5 વર્ષ તો તું કરાર કર, તો અમે તો હાવ નોંધારા થઈ જવી રહ્યા. અમારે શું કરવાનું અહીંયા એકલા એકલા? અરે પણ 5 વર્ષ પછી હું અહીંયા જ આવી જવાનો છું ને, તમે વિચાર કરો, 1 મહિનાના 2 લાખ રૂપિયા થાય. હવે 2 લાખ રૂપિયા અહીંયા ઇન્ડિયામાં કોણ આપશે મને? 5 વર્ષનો સવાલ છે, 5 વર્ષ પછી તો હું ઇન્ડિયા છું ને તમારા લોકોની સાથે. પછી કોઈ પાછા ન આવો, એકવાર જાવ ને પછી પાછું લેવાનું નામ જ નથી લેતા કોઈ. હા, અને નથી કમાવા 2 લાખ રૂપિયા, 50,000 મળશે ને તોય ચાલશે, પણ ઇન્ડિયામાં જ, બરાબર ને પપ્પા? અરે રિસ્ક લેવું પડે લાઈફમાં, જો આગળ વધવું હોય તો આ રિસ્ક લેવું પડે. જો મારી લાઈફનો આ બહુ ઇમ્પોર્ટન્ટ સમય છે તો આ સમયને હું હાથમાંથી જવા દેવા નથી માંગતો, હું આ તકનો લાભ લેવા માંગુ છું. એટલે તું એવું કહેવા માંગે છે કે તું ઇન્ડિયામાં રહીશ, ઇન્ડિયામાં જોબ કરીશ તો આગળ નહીં વધી શકે? હું એવું કહેવા નથી માંગતો, પણ ઇન્ડિયામાં મને આટલી મોટી ઓફર નહીં મળે. આ ઓફર એટલા માટે મળી છે કારણ કે 5 વર્ષના કરાર બેઝ ઉપર હું ઓસ્ટ્રેલિયા જાઉં, ત્યાંની ટ્રેનિંગ લઉં. બેટા
હવે આપણે છે ને માને છોડીને માસી પાસે જવા નથી થતું, તું સમજ થોડીક વાતમાં. અને પાંચ પાંચ વર્ષ છે ને, તું તો જાણે એમ વાત કરે છે કે પાંચ દીમાં પાંચ વર્ષ નીકળી જાય. અરે બેટા, એ પારકો દેશ, પારકા માણા, પારકું વાતાવરણ, એ છે ને બધું આમ તું ધારશો ને એટલું ઇઝી નથી. ત્યાં આપણું કોઈ હોય ને ઓળખી તું. હા, અને બીજી વાત તને ખબર છે, પહેલાં મારી વાત સાંભળ. મારી ફ્રેન્ડ છે ને, એનો ભાઈ ગયો છે દુબઈ. જાતે રહેવું પડે છે, જાતે રસોઈ બનાવવી પડે છે, ત્યાં સુધી મમ્મી કામ પણ જાતે કરવું પડે છે. તો પછી અને કામ કરવાનું ને જાતે. પણ દીદી જે વાત કરે છે એ દુબઈ ની વાત છે, અને હું ઓસ્ટ્રેલિયા ની વાત કરું છું. ત્યાં મારે કોઈ જ કામ નથી કરવાનું. જો મારું બધું જ કામ મને કંપની વાળા કરી આપશે, ઇવન ઇફ કે મારી રહેવાની, ખાવાની, મારા નાવા ધોવાની, અરે કપડાં સુધાની બધી જ વ્યવસ્થા કંપનીવાળા કરી આપવાના છે. મારે બસ આ કામ કરવાનું છે, ટ્રેનિંગ લેવાની છે, અને પછી અહીંયા આવતું રહેવાનું છે બસ. ના, અત્યાર સુધી તો એવડો મોટો થયો, એકવાર પણ જાતે ઉઠ્યો છે સવારે? રોજ જે મારે ઉઠાડવો પડે છે ને, અને ત્યાં તું જોબ પર જવાની વાત કરે છે. અને અત્યારે કંપનીવાળા બધું કહે તમને, ત્યાં જાઓ ને પછી બધું તમારે જાતે જ કરવું પડે છે. સાચી વાત છે મમ્મી તમારી. અરે તમે લોકો તો એવી રીતે સલાહો આપી રહ્યા છો, જાણે તમને બધો જ અનુભવ છે. અરે ત્યાં ગયા છો તમે કોઈ, તમને ત્યાંની હકીકત ખબર છે. મને મને જવા દો ને, તમે લોકો આ રીતે ના ના પાડો. બેટા અમે ભલે ન ગયા હોય, પણ છે ને અમને અનુભવ થયા છે. લોકો વાતો કરતા હોય ને, લોકોને રોતા જોયા છે અમે, એટલે અમે તને રોકવી છે. હશે સોએ બે ચાર લોકોને આવું થતું હશે, હું ના નથી પાડતો. એ બે ચાર લોકોના લીધે અમારા જેવા લોકોએ ત્યાં જવાનું બંધ કરી દેવાનું. અરે જો સો વાતની એક વાત છે, મેં ડિસિઝન લઈ લીધું છે કે હું ઓસ્ટ્રેલિયા જઈશ એટલે જઈશ. હા, તું હવે આટલો મોટો થઈ ગયો કે કાંઈ પણ ડિસિઝન તું તારી જાતે જ લઈ લે છે. હા દીદી, હું મોટો થઈ ગયો છું. મારે જવું છે ઓસ્ટ્રેલિયા, અને મારું સપનું છે કે હું બહારની કન્ટ્રીમાં જઈને ભણું અને ત્યાંનું એજ્યુકેશન લઈને મારા મારા દેશને, મારા ભારતમાં આવીને ફરીથી હું અહીંયાના લોકોને કામ લગાવી શકું. જુઓ મારે જવું છે ઓસ્ટ્રેલિયા, બાકી તમારો જે નિર્ણય હોય. નથી જવાનું, વાત પૂરી, તું ફ્રેશ થઈ જા, હું તારા માટે જમવાનું કાઢું છું. અને આ ટોપિક પર હવે વાત નહીં થાય. અરે શું કામ વાત નહીં થાય? જુઓ હું ત્યાંના પેપર પર સાઈન પણ કરીને આવ્યો છું. મારે જવું છે, કોઈ જ ફી ભરવાની નથી, કોઈ જ પૈસા નથી ભરવાના, તો રિસ્ક છે એનું છે. હું ખાલી ત્યાં જઈ રહ્યો છું એ જ ને. જુઓ પપ્પા, સમજાવો ને તમે આ લોકોને. આ લોકોને નથી ખબર, પણ તમને તો ખબર છે ને, 2 લાખ રૂપિયા એ નાની રકમ નથી. અરે ભારતમાં હું કદાચ મહેનત કરીને તૂટી જઈશ ને, તો પણ 2 લાખ રૂપિયા મને નહીં મળે મહિને. બેટા તારો આગ્રહ જ એટલો બધો છે ને, અમારે તો છે ને અમારા મન પર, હૃદય પર પથ્થર મૂકીને તને મોકલવો પડશે. પણ અમે તો એવું ઈચ્છીએ કે અમારો દીકરો અહીં રહે. જો તમારી સાથે રહેવામાં મને એવું નથી કે હું તમારા લોકોથી દૂર જતો રહું, પણ તમે લોકો સમજી શકો ને, આટલી મોટી ઓફર મને મળી છે તો એવું નહીં જવા દો. હું જઈશ ઓસ્ટ્રેલિયા બસ. એના પર આપણે વિચારીશું, અત્યારે તો હા નહીં પાડતો બરાબર. હું જમવાનું કાઢું છું, આવ ફટાફટ. પપ્પા, આ દીદીને સમજાવો ને, મને ખબર છે દીદી નહીં માને. તમે બે જ છો જે છે દીદીને મનાવી શકો છો, મારી કોઈ વાત નહીં માને. માટે પ્લીઝ પ્લીઝ પપ્પા, તમે દીદીને મનાવો ને કે મને જવાની પરમિશન આપે પ્લીઝ. સારું બેટા, હવે તારો આટલો આગ્રહ છે ને તો હું શિયાને મનાવીશ બસ. થેન્ક યુ પપ્પા, થેન્ક યુ સો મચ. ચાલો આપણે જમવા બેસી જઈએ. હા તું પહેલાં બેસી જા, અમે આવીએ. આજકાલ નોકરીઓવાળા એવા થઈ ગયા છે ને કે છોકરાઓને થોડુંક પ્રલોભન આપે, થોડોક ઊંચો પગાર આપે, પણ એ બધા ભેગા મળીને એના દીકરાઓને એના મા બાપથી વિખોટા કરી દેતા હોય છે. એવું કહેવાય છે ને કે જેના અન્ન જુદા અને મન જુદા. 5-5 વર્ષના વાળા એમને એમ નથી વીતતા કે કેટલાય સુખ દુઃખ વચ્ચે આવે છે. જીવન લાંબુ છે, પળે પળે કપાતું નથી. અને બસ છોકરાઓ ત્યાં જઈને નોકરી લાગી જાય, અહીંયા આપણે ઘર વગર ના થઈ જવી, ઘર હાવ ખાલી થઈ જાય. એ લોકોને તો એવું જ લાગે ને, આપણે અહીંયા એકલા, એ લોકો ત્યાં એકલા, અને 5 વર્ષ તો એમ થાય ચપટીમાં વયા જાય એવું લાગે એ લોકોને. પણ અહીંયા આપણે એકલા કેવી રીતે રહેશું એ થોડી એને ખબર હોય. બસ મા બાપને છોડીને છોકરાઓને પોતાની કેરિયરનો
પોતાની કારકિર્દી બનાવવાનો શોખ હોય અને કરવી જોઈએ, ના નથી, પણ ઘરથી દૂર જઈને બધા જો કરે છે ને ત્યારે બધા છોકરાઓ એમાં સક્સેસ નથી જતા. જોઈએ હવે, ભગવાન ઉપર શ્રદ્ધા રાખીએ, ભરોસો રાખીએ. એ તો ત્યાં જાય ને ત્યાર પછી જ ખબર પડે. એ બધું હારાવાના કરશે, બીજું તો શું કરવી આમાં. એને જવું જ છે, અને જો ન જવા દેવી તો આખી જિંદગી પછી ફરિયાદ સાંભળવાની આપણે. હા, ગાડીમાં મૂકવા ગયા છે, આવતા હશે હવે. બધો સામાન મૂકી દીધો છે. આરામથી ઓસ્ટ્રેલિયા પહોંચશે ને ત્યાં સુધી સામાન ને કઈ નહીં થાય. બસ હા, શું ભાભી, વાંધો નહીં. આ છોકરો પારકા દેશમાં જતો હોય એટલે બધું બરાબર જોવું પડે. અને સિયાની વાત સાચી છે, અને તમે કહો છો તૂટે નહીં એમ તેમ, હવે ત્યાં કાંઈ થોડી આપણી જેવી વસ્તુ મળવાની. આ ભાભી અથાણા અને પેલા છુંદો મુરબ્બો એ બધું બરાબર ભર્યું છે ને સાચવીને, કોઈ દોસ્તારોની સાથે શેર કરતો નહીં. હા કાકી, આ નહીં કરું. જો તમે લોકો આટલી બધી ચિંતા ના કરો, નહીતર મને જવાનું જ મન નહીં થાય. હવે છો બેટા, સાચું કહું ને તો મારું તો જરા પણ હજુ પણ મન નથી કે તું વિદેશ જાય, પણ હવે આ તારી જીદની સામે અમારે બધાએ ઝૂકવું પડ્યું છે. હા, કારણ કે અમારા ઘરમાં તો છોકરા તરીકે તું એક જ છે. તું અમારો પણ છોકરો છે અને મોટા ભાઈ અને ભાભીનો પણ. તારા વગર અમે કેમ રહીશું ને, અમારું મન જ જાણે છે. કાકી, ખાલી 5 વર્ષનો તો સવાલ છે, 5 વર્ષમાં તો હું પાછો આવતો રહીશ ને અહીંયા. બેટા, તારી માટે ખાલી 5 વર્ષ, પણ અમારા બધા માટે 5 વર્ષ છે, 5 વર્ષ. અને 5 જન્મની જેમ નીકળવાના છે, પૂછ મોટા બાપી. હા ભાઈ, તું તો જાય છે ને એટલે એની ખુશીમાં તને આવું કંઈ નહીં દેખાય, પણ અમારા માટે તો છે ને પળે પળ કાપીને ખૂબ કરીશ. તારા વગર મારું ઘર શરૂ થઈ જાય. ચિનલ ચિનલ અહીંયા ઇન્ડિયામાં, ઇન્ડિયામાં કેરેલા જવા માગતી હતી ને, છતાં મારું મન નહોતું માનતું અને મેં ગમે તેમ મનાવીને એને નથી જવા દીધી. પણ મારી આ ઓસ્ટ્રેલિયા જવાની જીદ ખરેખર અમારું જવા પણ મન નથી. પણ કંઈ નહીં, હવે જતા ટાઈમે આપણે બધી એ વાત ચર્ચા નથી કરવી. તું શાંતિથી જજે, તારું ધ્યાન રાખજે, અને દિવસમાં એક વખત તો તું તારા પપ્પાને ફોન કર કે ન કર, પણ મને ફોન ચોક્કસથી કરજે તું. ઓકે કાકા, તમે તમે આમ ટેન્શન નહીં લો, જરાય ચિંતા ના કરો. મને ત્યાં શું થવાનું છે, આમ પણ બધી જ વસ્તુ હું લઈ જઈ રહ્યો છું, અને એ ઉપરાંત ત્યાં એ લોકો પણ હશે જ ને, એટલે મારી જરા પણ ચિંતા ના કરો, મને કંઈ જ નહીં થાય. બેટા, અમને ખબર છે કંઈ નહીં થાય, પણ ત્યાં મા બાપ, કાકા કાકી કે બહેન તો નહીં હોય ને, ત્યાં જેટલા પણ હશે ને એ બધા પારકા હશે, એટલે ચિંતા તો રહેવાની. પણ તને અમે હસતા મોડે ઓસ્ટ્રેલિયા જવા દઈશું. બીજા હવે એ બધી વાત છોડો, અને શિયા ભાઈ જાય છે તો આપણી પરંપરા કેમ ભૂલાય, જા દહીંની વાટકી લઈ આ. હા કાકા, હું નથી ભૂલી, મેં દહીં અને ખાંડ તૈયાર જ રાખ્યું છે, હમણાં લઈને આવી. અને આ બેટા, તારું ધ્યાન રાખજે. હા પપ્પા. અને આ પેલા ચેકમાં સાઈન કરવાની હતી તે કરી કે ભૂલી ગયો? હા મમ્મી, કરી નાખી છે સાઈન. આ તારા નામનું કે વ્યવહાર કરવો હોય ને, અમારે કોઈ વહીવટ કરવો હોય તો થોડા ચેક પડાવે ને તો અમને કામ લાગે. હા, અને ત્યાં છે ને સમયસર જમજે, ત્યાં મમ્મી કે બેન ટોકવા માટે નથી, એટલે જમવાનું છે ને આમ દર વખતની જેમ ભૂલી ના જતો, ને સવારે ચા નાસ્તો તો કરીને જ નીકળવાનું છે. ચા નહીં, કોફી તારી. ઓકે. માતાજી તારી રક્ષા કરે.
ચાલો પપ્પા હું નીકળું છું. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. તારી કાળજી રાખજે બેટા. હા પપ્પા. અરે ફોન કરતે રહેજે. જો મમ્મી. અરે મમ્મી આમ રડો નહીં. હું જલ્દી પાછો આવતો રહીશ. તારું ધ્યાન રાખજે અને ફોન કરતો રહેજે પાછો. હા મમ્મી તમે પણ તમારું ધ્યાન રાખજો અને ટાઈમે જમી લેજો. બસ દીદી પ્લીઝ. શું મારા કહ્યા પછી તમારે જ આ લોકોને સાચવવાના છે. આ લોકોને હિંમત આપવાની છે. પ્લીઝ જો તમે બધા આમ ઢીલા ના પડો. હું જલ્દી પાછો આવતો રહીશ. ચાલો કાકા નીકળું છું. બસ ખુશી ખુશી જજે અને પાછો ફોન કરવાનું ભૂલાય નહીં. હા કાકા મારા ગયા પછી તમારે જ આ બધાનું ધ્યાન રાખવાનું છે. તું જરાય ચિંતા કરમાં, તું શાંતિથી જા. હું છું ને અહીંયા. હા કાકા. અને કાકી તમારે જ તે મમ્મીનું અને બહેનનું ધ્યાન રાખવાનું છે. જોજો હા એમને તકલીફ નહીં પડવા દેતા. ચાલો કાકી ટેક કેર. બધા ધ્યાન રાખજો તમારું. સાચવીને જજો. હું એરપોર્ટ છોડી આવું છું. કાકા અમે પણ સાથે આવીએ છીએ. તમારે બધાને આવવાની શું જરૂર છે? ના હું તો આવીશ ભાઈને એરપોર્ટ મૂકવા માટે. ચાલ હું મૂકીને આવું છું. આવજો. મોટા ભાઈ ભાભી હું તમારા માટે પાણી લેતી આવું. દીકરાના ભવિષ્યનો સવાલ હોય મા બાપે હૃદય પર પથ્થર મૂકીને એની કારકિર્દી માટે રાજીપો રાખવો પડતો હોય. 5 વર્ષ કેમ કરીને વિતાવશું જો એની અમે રોજ આવીને તો એ ઢીલો પડે. એટલે આપણે તો રોઈ ન અગવેરી અમે ભગવાને જે ધારીએ છીએ ને એ થાય. બસ આપણે મા બાપ તરીકે તો એ પ્રગતિ કરે ને એવા જ એને આશીર્વાદ આપવાનો છે. એ શાંતિથી પહોંચી જાય ને એ જ ભગવાનને પ્રાર્થના કરું છું. મમ્મી શું તું અહીંયા ટેરેસ પર શું કરે છે? શું કરું બેટા, ભાઈને બહુ યાદ આવે છે. મને ક્યાંય ગમતું નથી. મમ્મી પહેલાં તો તું રડવાનું બંધ કરી દે. આમ તો હિંમત હારી જઈશ તો ભાઈ ત્યાં એકલો નહીં રહી શકે. આપણે એને હિંમત આપવાની છે. અને ભાઈ તો હજુ આજે જ ગયો છે. હજુ તો આપણે એના વગર 5 વર્ષ કાઢવાના છે. કેમ કાઢીશું? મને એ જ વિચાર આવે છે કે 5 વર્ષ હું કેમ કાઢીશ એના વગર. નીકળી જશે. હું છું ને તું ચિંતા ના કર. અને તું અહીંયા રડીશ ને તો ત્યાં ભાઈનું મન નહીં લાગે બિલકુલ. હજુ તો એ ત્યાં ફ્લાઇટમાં હશે. ફ્લાઇટમાં જતો હશે મારો દીકરો? મને યાદ તો કરતો હશે ને? હા મમ્મી એ પણ બધાને મિસ. કરતો હશે. મેં હમણાં જ એને ફોન કર્યો હતો પણ એનો ફોન બંધ આવતો હતો એટલે લાગ્યું કે એ ફ્લાઇટમાં હશે.
મમ્મી એ પહોંચી જશે ને એટલે આપણને કોલ કરશે. તું રડ નહીં, ચાલ જમી લે. હવે ભાઈ સવારનો ગયો છો ને, તે કાંઈ નથી ખાતું. ચાલ. મને ભૂખ નથી લાગી, હવે તો ભૂખ પણ લાગવાની બંધ થઈ ગઈ છે. તારે વાત તો થઈ ગઈ છે ને એની હારે? હા મમ્મી, વાત થઈ ગઈ છે. અને હું ને કાકા એને સવારે એરપોર્ટ પર મૂકીને આવ્યા છીએ. તું ચિંતા ના કર, એ પહોંચીને આપણને ફોન કરશે. ચાલ જમી લે પહેલાં. એ અંદર ગયો ત્યાં સુધી તમે બહાર તો ઊભા રહ્યા હતા ને? હા મમ્મી, બહાર ઊભા રહ્યા, પછી એની ફ્લાઇટ આવી ત્યાં સુધી અમે બહાર હતા. પછી ભાઈનો ફોન આવ્યો ત્યારે અમે ત્યાંથી નીકળ્યા. ઠીક છે, ચાલ હવે જમી લે પહેલાં. મમ્મી, ભાઈ ગયો પછી ત્યાં બીજી રક્ષાબંધન છે. ગયા વર્ષે પણ મેં રાખડી લઈને મૂકી દીધી હતી, આ વર્ષે પણ રાખડી મૂકી દેવાની. પણ બેટા, ભાઈને ત્યાંથી રજા ન મળે તો એ કેવી રીતે આવી શકે? તો મમ્મી, હું રાખડી કોને બાંધું? મને એમ ના થાય કે મારો ભાઈ અહીંયા આવે, હું રાખડી બાંધું. પણ નહીં, એને તો બેન માટે ટાઈમ જ નથી. બેટા, કંપનીનું કામ છે, રાત દિવસ કામ કરતા હોય. આપણે અહીંયા દિવસ હોય, ત્યાં રાત હોય, ત્યાં ફોન કરીએ ત્યારે એ હુતા હોય, અને એ ફોન કરે ત્યારે આપણે હુતા હોય અહીંયા. હવે જો, હજારો જોજન એ દૂર છે, આપણાથી ઘણો દૂર છે, એને આપણે મળવાનું મન તો થતું જ હોય, પણ જો કરારમાં બંધાઈ ગયા પછી એ કેમે કરીને આવી શકે? અને આમે 5 વર્ષનું તો કંઈ નથી ગયો છે ને આપણને, કે હું 5 વર્ષે આવી છું. તો મમ્મી, હજી આવતા વર્ષે પણ રાખડી મારે મૂકવી પડશે. એવું ના હોય બેટા, ગયા વખતે તને સમજાવી હતી કે હું કુરિયર કરી દઉં. આ વખતે ગયા વર્ષની ને આ વર્ષની બે રાખડી, એવું તો એડવાન્સ આગલા વર્ષની હોય તો રાખડી, ત્રણ રાખડી મોકલી દે. એટલે તારે છે ને આ દર વખતે દુઃખી ન થવું પડે બેટા. રાખડી કુરિયર કરીને શું ફાયદો પપ્પા? મારે મારા હાથે મારા ભાઈને રાખડી બાંધવી છે. પણ એ તો શક્ય જ નથી ને અત્યારે બેટા. જો એક કામ કર ને, તું આપણે પેલો ભાઈનો દીકરો છે ને એને રાખડી બાંધી દેજ. એને તો હું રાખડી બાંધી જ દઈશ. અને જો બેટા, હું અત્યારે ફોન કરું ને એને તો એ ખોટું પડે. એ છે ને કંઈક ને કંઈક બાનું કાઢશે, અને મને ખબર છે 5 વર્ષ પૂરા નહીં થાય ત્યાં સુધી નહીં આવે. અને તેમ છતાંય હું વાત કરું છું કે ભાઈ, ઘેરે કોઈક બીમાર છે કે કોઈક ઇમરજન્સી આવી છે, આવું કંઈક બાનું કાઢ અને આવી જા. જો આવે ને તો તો અમારે એને મળવાનું ખૂબ મન છે બધાને. પપ્પા, તમને તો ખબર છે ને મેં પણ કેટલી ટ્રાય કરી ત્યાં જવાની, ત્યાં જઈને ભાઈને રાખડી બાંધવાની, પણ મારા તો વિઝા થતા જ નથી. હા બેટા, આ વિઝાની માથાકૂટમાં ને માથાકૂટમાં કેટલાય પરિવારો છે ને પોતાના સંતાનોને નથી મળી શકતા, એમાંના આપણે એક છીએ. અને વગર રૂપિયે જવાય છે ત્યાં, કેટલું મોંઘું પડે છે આપણે ત્યાં જવું. હવે તો બસ એની રાહ જોવા સિવાય આપણી પાસે બીજો કોઈ વિકલ્પ જ નથી. પણ પપ્પા, ભાઈ ગયો એના 2 વર્ષ ઉપર થઈ ગયું છે, અને ખબર છે આપણે કે એક એક પલ, એક એક દિવસ એના વગર કેમ કાઢીએ છીએ. એ બધી વાત સાચી બેટા. આ તો એવું કહેવાય ને કે જે લોકો આપણાથી દૂર હોય ને એ લોકો વધુ વધુ દૂર થતા જાય, કારણ કે એ ન્યાનો ખોરાક ખાતા હોય, એ ન્યાનું અન્ન ખાતા હોય, આપણે આઈનું અન્ન ખાતા હોય. જેને અન્ન જુદા એને મન જુદા બેટા. અને આ તો મા બાપ અને દીકરાઓ વચ્ચેની ખાઈ વધતી જતી હોય, આમને આમ શું કરી શકીએ આપણે? બધાને પોતાના ભવિષ્યનો પ્રશ્ન છે, કારકિર્દીનો સવાલ છે. તો આમને આમ જો બધાએ વિચારે ને તો પરિવારો તો આ રીતે તૂટવાના જ છે. કંઈ નહીં પપ્પા, ગયા વર્ષની જેમ આ વર્ષે પણ હું ભાઈ માટે રાખડી સાચવીને મૂકી દઉં છું. એ આવશે
ત્યારે હું એને સાથે બાંધી દઈશ. જેવી તારી મરજી. અને હા, સાંજે આપણે ફોન કરીએ છીએ ને, ફોન પર એને જરા છે ને થોડો ખખડાવવો પડશે, કારણ કે એ બાનું કાઢી જાય છે. હવે તો છે ને પહેલાં જેટલી વાતો કરતો ને એટલી વાતો નથી કરતો અમારી સાથે. હવે તો એવું કહે છે કે મારે ટાઈમ નથી. મમ્મી પપ્પા એ આખો દિવસ જોબ પર હોય છે અને ફ્રી થાય ત્યારે અહીંયા આપણે રાત પડી ગઈ હોય છે, તો એ કેવી રીતના આપણી સાથે વાત કરે? હું પણ સમજું છું એને, પણ સાવ આવું ના હોય. 24 કલાકમાંથી પોતાના પરિવાર માટે 5-10 મિનિટ તો કાઢી શકે ને, પણ કોણ જાણે કેવા કામ માટવાના છે, કે પછી જે સપનાઓ લઈને ગયા છે, જે આપણને વાતો કરતા હતા, કદાચ એ પ્રમાણે કંપની સાથે એના કરાર ન હોય અને અત્યારે એ લોકો વધારે મુસીબતમાં હોય, જેને કરીને એ આપણી સાથે વાત કરી ન શકતા હોઈએ, કંઈક વાત છુપાવતા હોય એ પોતે, એવું પણ બની શકે ને? કારણ કે બધાનું છે ને અહીંથી ગયા પછી સીધું નથી ઉતરતું બેટા, કંઈ કેટલા એના દાખલાઓ છે મારી પાસે. હા મમ્મી, મારે તો ગયા વર્ષની જેમ જ આ વર્ષ પણ મૂડ ઓફ જ જશે. તું મારા હિસાબે મૂડ ઓફ ન કર. ચાલ, તારે રાખડી બાંધવા જવું છે ને મામાને, આપણે લોકો જઈએ. હું આવી હમણાં. આયા દેવા ગતો ને ત્યારે સિયા કેટલી એની કાળજી લેતી. સાચી વાત છે તમારી. મારે તો દેવાંગનું જે ટેન્શન નહોતું, સવારે ઉઠાડવાનું, ચા નાસ્તો બધું એ જ કરાવી દેતી હતી. મને તો કાંઈ ખબર નહોતી ક્યાં નાસ્તો કરીને એ કોલેજ જતો રહેતો, જોબ પર જતો રહેતો, મારે કાંઈ ટેન્શન નહોતું. હા, અને એટલે સિંહાને આજે રાખડીના દિવસે ભાઈની યાદ આવી એ સ્વાભાવિક છે. પણ આજકાલના છોકરાઓ પરિવાર છોડીને જાય છે ને, ત્યારે આપણી સંસ્કૃતિ, આપણી માયા, આપણી લાગણીઓ જાણે એના માટે કોઈ કિંમત જ નથી. અને એ ઉમળકો હવે પહેલાં જેવો નથી રહ્યો. કોણ જાણે કઈ મુસીબતમાં છે કે કેવા લોકોની સંગતમાં છે, એ તો ત્યાં જઈએ તો જ ખબર પડે. બાકી વાતોથી તો એવું લાગે કે છોકરાઓ છે ને કંઈક છુપાવતા હોય ને, એવું લાગે આપણને. હવે શું કરીએ? જોયું બેટા, આ જોત જોતામાં તારું નર્સિંગનું એક વર્ષ પતી ગયું. હવે જણાવીશ નહીં, સવારથી રિઝલ્ટ આવી ગયું છે. શું રિઝલ્ટ આવ્યું? સરસ. પણ અમે લોકોએ તારું રિઝલ્ટ જોઈ લીધું છે, તું ફર્સ્ટ ક્લાસે પાસ થઈ ગઈ છે. જોયું ને રીચા, આપણે આપણા બાળક સાથે અહીંયા રહીએ, બાળક આપણી સાથે રહે તો કેટલી આત્મીયતા હોય છે બાળકમાં, કેટલો પ્રેમ રહે છે મા બાપ પ્રત્યે એમને. સાચી વાત છે, બાળક આપણી સાથે હોય ને તો આપણને પણ શાંતિ અને એ લોકોને પણ. જો આ જોત જોતામાં આનું નર્સિંગનું પહેલું વરસ પતી ગયું અને હવે બીજા વરસમાં પ્રવેશ પણ મેળવી લીધો. સાચું કીધું મમ્મી તમે, હું અહીંયા છું ને એ મને બહુ જ અત્યારે ખુશી થાય છે. મારી જે જીત હતી ને કેરલા જવાની, એ મારી એકદમ રોંગ હતી. મમ્મી અત્યારે હું તમારી સાથે છું ને, હું બહુ જ ખુશ છું. હા બેટા, તું અમારી સાથે છે ને તો અમે લોકો પણ બહુ ખુશ છે. હને જોઈ ને બેટા, તું જ્યારે કેરલા જવાની જીત કરતી હતી અને હું ના પાડતો હતો ને, ત્યારે તને મારી પ્રત્યે ઘણી ઘૃણા થઈ હશે, ઘણું ખોટું લાગ્યું હશે કે પપ્પા મને બહાર નથી જવા દેતા, મારું કેરિયર બનાવવા નથી દેતા. પણ એની પાછળનું કારણ બેટા આ જ હતું કે તું જો અહીંયા છે તો તારે જમવા કરાવવાનું છે, બીજી કોઈ પણ પ્રકારનો સપોર્ટ જોતો હોય તો મમ્મી છે, હું છું, મોટા પપ્પા છે, બા છે, એની બધાથી તને સપોર્ટ મળે. આ કહેવાનું કારણ જ બેટા આ છે. તો કંઈ નહીં, તું ખૂબ મન લગાવીને ભણજે અને હા, સાથે ઘરનું કામ પણ કરતું જવાનું છે. હા, જા હવે રસોડામાં રોટલી બનાવવાની બાકી છે, જા એ કરી નાખ. જિનલ બેટા કેટલી ડાઈ છે. ડાઈ નહીં પણ સમજુ છે, પહેલાં થોડી જીત કરી અને એને એમ હતું કે અહીંયાથી બહાર ભણવા જશે ને તો એ જીવનમાં કંઈક કરી શકશે. પણ અત્યારે તમે જુઓ ને, અહીંયા રહીને પણ એ સારી રીતે ભણી રહી હા ને, અને હવે એને પોતાને રિયલાઇઝ થાય છે કે એ જે પહેલાં વિચારતી હતી ને
એ સાવ ખોટું હતું અને અત્યારે જે વિચારી રહી છે એ સાવ સાચું છે. અને રિચા, એક વાત તને કહેવાની હતી. બોલો ને. હું મોટાભાઈ પાસે ગયો હતો. મોટાભાઈને ભાભી ખૂબ જ ટેન્શનમાં હતા. એ દેવાંગને ફોન કરે છતાં સરખા જવાબ નથી આપતો, મેસેજ કરે તો મેસેજનો જવાબ નથી આપતો, અને આ રક્ષાબંધને પણ સિયાનું જે ઉતરી ગયેલું મોઢું મેં જોયું ને, તો ખરેખર મારું કાળજું કપાઈ ગયું હતું. તમે એમ કહો છો? હું તો મોટા ભાભી અને ભાઈને દેવાંગ ગયો ને એ દિવસથી જ જોતી આવ્યું છું. રોજ પેલું માણસ એક એક પળ એના મોતને જોતું હોય ને એમ એ લોકો જીવી રહ્યા છે. છતે દીકરે પણ મા બાપે દીકરા વગર રહેવું પડે તો કાળજે પથ્થર મૂક્યા બરાબર જ છે. પણ સાચું કહું તો દેવાંગે હવે એકવાર તો ઈન્ડિયા આવવું જોઈએ. આજે એની બેન રાહ જોતી હોય રક્ષાબંધન માટે, મા બાપ એને જોવા માટે તરસતા હોય છે. અરે તમે વિચાર તો કરો, આપણી સાથે તો ગયા પછી એને માંડ બે ચાર વાર વાત કરી છે, અને મોટા ભાઈ અને ભાભી સાથે પણ સેમ એવું જ છે. વાત કરી તો કરી, ન કરી તો હરી ઓમ તસ્સત. પણ સાચું કહું ને, મને હવે ખરેખર ભાઈ ભાભી અને સિયાની ચિંતા થાય છે કે જો દેવાંગ સમયસર નહીં આવે ને તો એ લોકોની હાલત બગડતી જાય છે. મને પણ એવું લાગે છે કે દિવસે ને દિવસે એની કમી ભાઈ અને ભાભીને અંદરથી એટલી ખાઈ રહી છે ને. અરે ભાઈએ તો મને ત્યાં સુધી વાત કરી છે કે દેવાંગે 24 કલાકમાં અમારી માટે 5 મિનિટ પણ નથી કાઢતો વાત કરવા માટે. તો વિચાર તો કર કે આપણને એટલું થાય છે તો એના જન્મ દેનારા મા બાપની સ્થિતિ કેવી હશે. તો વિચાર કર. સાચે જ ભાઈ ભાભી માટે આ પરિસ્થિતિ બહુ કફોડી છે. એની જગ્યાએ આપણે નસીબદાર છીએ ને. હા છે કે આપણી દીકરી આપણી સામે તો છે, શું કહી શકીએ. બસ હું તો એટલું જ કહેવા માગું છું કે દેવાંગ વહેલી તકે આવી જાય તો ભાઈ ભાભીના મન પર જે ભાર છે ને એ હળવો થાય. પણ બીજા વાત કહું ને કે આ એક આપણા ભાઈ ભાભીની નહીં પણ આજના સમયની અંદર હરેક ઘર કે જે ઘરના છોકરાઓ વિદેશમાં ગયા છે અહીંયાથી, હરેક ઘરની આ જ પરિસ્થિતિ છે. હા, મા બાપ અહીંયા દીકરા વિહોણા અને દીકરા ત્યાં મા બાપ વિહોણા, કેમ જીવતા હશે ને એ નથી સમજાતું. પારકા દેશની એટલી તો શું લાલસા, આપણા દેશમાં આપણને બધું જ મળે છે. મહેનત કરો તો રૂપિયો અહીંયા છે, અને રૂપિયા કરતાં મહત્ત્વની વસ્તુ તો શાંતિ છે, આપણો પોતાનો પરિવાર છે. તને સાચી વાત કહું ને કે આ આપણા સમાજની દેખાદેખીનું પરિણામ છે કે બસ રમીલાબેનનો છોકરો ગયો તો મારો છોકરો કેમ નહીં, કાંતિભાઈનો છોકરો ગયો તો મારો છોકરો કેમ નહીં, રમેશભાઈનો છોકરો ગયો તો મારો છોકરો કેમ નહીં. બસ આ દેખાદેખીની લાલસાની અંદર જ હોમાઈ ગયું છે. અને આ આ પરિવર્તન એ થયું છે, હું તને કહું છું ને રીચા, કે આજથી વર્ષો પહેલાં આપણે આપણા મા બાપને સૌરાષ્ટ્રમાં છોડીને અહીંયા આવ્યા છીએ, અને આજે આપણા દીકરાઓ આપણને સુરત જેવા સિટીની અંદર છોડી અને વિદેશ જતા રહ્યા છે. આ પરિણામ સામું જ છે, બધાને સેમ ટુ સેમ પરિણામ મળ્યું છે. સાચી વાત છે, જેવું વાવીએ છીએ એવું જ લણીએ છીએ. આપણે જે બીજ રોપાયા હતા ને આજે એ જાડવા થઈ ગયા, હવે એના ફળ એ રીતે જ ચાખવાના. પણ સાચું કહું ને તો આજના મા બાપ અને દીકરા બંને સમજવા જેવી વસ્તુ છે કે ભણતર અહીંયા પણ સારું છે અને કમાણી અહીંયા પણ સારી છે. મહત્ત્વની વાત તો એ છે કે તમે પરિવાર સાથે રહીને જે આગળ વધી શકો ને એ ક્યારેય એકલા રહીને ન કરી શકો. અરે હું તો એમ કહું છું કે ભલે ને મજૂરી કરતો હોય, ભલે ને 15-20 હજાર રૂપિયા કમાતો, પણ રાતે સાથે બેસીને પરિવાર એક થાળીએ જે જમે છે ને એ ખુશી તમે કરોડો કમાવાથી પણ નથી મળતી. એ ખુશી અને એ સુખથી મોટું દુનિયામાં બીજું કોઈ સુખ નથી. પણ જોઈએ હવે ભગવાન આજના સમાજને ક્યારે સાચો રસ્તો દેખાડે છે.
સિયા બેટા, આખા ઘરમાં ગોતી વળી અને તું અહીંયા ઊભી છે. તને ખબર છે બેટા, આ નીચેના ઘરમાં આજે દૂધવાળો દૂધ જ ના આપી ગયો તો હું ઉપર આવી તો મને કોઈ ઘરમાં દેખાયું નહીં, એટલે હું ગોતી ગોતી અહીંયા આવી. તો તું અહીંયા શું કામ ઊભી છે? કાકી, તમને ખબર છે ને, રક્ષાબંધન છે ને મને ભાઈની યાદ આવે છે. મમ્મી પપ્પા તો મામાના ઘરે ગયા છે, એટલે હું ટેરેસ ઉપર આવી ગઈ, કેમ કે મને એકલું એકલું લાગતું હતું. બેટા, સમજી શકું છું કે દેવાંગ ગયો ત્યારથી તું, ભાભી, મોટા ભાઈ બધા ઉદાસ રહો છો. પણ સાચું મને કહેજે, આમ ઉદાસ રહેવાથી ક્યાં સુધી ચાલશે? આપણે આમને આમ ક્યાં સુધી જીવીશું? અને તને તો ખબર છે ને કે દેવાંગ થોડા વર્ષો માટે ગયો છે, નોકરી માટે ગયો છે. અને બેટા, જો તું ભાંગી જઈશ ને તો મોટા ભાઈ અને ભાભીનું મન પણ તૂટી જશે. તારે તો હિંમત રાખવી જ પડશે. કાકી, હું 2 વર્ષથી હિંમત રાખું છું, પણ આ રક્ષાબંધનનો દિવસ એવો છે ને કે ભાઈની યાદ ન આવતી હોય ને તો પણ હરેક બેનને યાદ આવે છે. ભાઈ બેન અબોલા થયા હોય ને કદાચ, તો પણ ભાઈને એની બેન અને બેનને એનો ભાઈ યાદ આવે જ છે. આજના દિવસે તમે મને હિંમત રાખવાનું ન કહો, મારાથી આજના દિવસે સહન નહીં થાય. ના બેટા, રડીશ નહીં. હું સમજી શકું છું કે દેવાંગ માટે તને કેટલો વાલ અને લાગણી છે, કેટલો પ્રેમ છે. તમે બંને ભાઈ બહેન તો એકબીજા માટે જીવ આપી દો ને એમ છે. અને તને તો તારો ભાઈ એટલો વાલો છે કે કદાચ જગતમાં તને એનાથી વિશેષ વાલું કોઈ નહીં હોય. હું બધું સમજું છું બેટા, પણ થોડી કિંમત રાખ દીકરા. હા જો, આ 3જું વર્ષ ચાલે છે ને, 2 વર્ષ આમ નીકળી જશે અને પછી દેવાંગ આવશે. 5 વર્ષની રાખડી તું સાથે બાંધજે. અને હા કાકી, હું મારા ભાઈ વગર નથી રહી શકતી. તમને તો ખબર છે ને, મારો ભાઈ મારો જીવ છે. રક્ષાબંધનના દિવસે તો હું કેવી રીતના રહી શકું? હા બેટા, સમજી શકું છું કે તારો ભાઈ તારો જીવ છે. તને ખબર છે, આ દેવાંગ વગર હું અને તારા કાકા પણ બહુ નિરાશ રહીએ છીએ. પણ તમને લોકોને સાંત્વના આપવા અને તમે લોકો દુઃખી ન થાવ ને, એટલા માટે તમને લોકોને સમજાવવા માટે અમે પણ કાળજા પર પથ્થર મૂકીને વાત કરતા હોઈએ છીએ. પણ જો સાંભળ, મોટા ભાઈ અને ભાભીની સામે ક્યારેય એવો નહીં દેખાડો કરતી કે આજે તને દેવાંગની યાદ આવે છે, નહીંતર એ લોકો તો સાવ તૂટી જશે. અને બેટા, હિંમત રાખજે. અને ના ગમે ને તો આ તારા કાકા અને કાકી તારા માટે બેઠા છે. 2 ઘડી વાત કરી લે, મનને સારું લાગશે. હા કાકી, ચલો મમ્મીને પપ્પા તો હમણાં આવતા જશે, આપણે ભાઈને ફોન કરીએ. હા ચાલ. તમે દેવાંગને ફોન લગાવો ને. હા સિયા દેવા થી તો છે, ચાલતો તો જોઈએ. ટ્રાય કરો ને, ચાલતો હશે તો ઉપાડશે ફોન. કેટલા દિવસ થઈ ગયા, હરખી વાત જ નથી થઈ. કટ કર્યો કર્યો એવું લાગે છે, બીજો વખત ટ્રાય કરો. હલો, અરે પપ્પા શું ફોન કર્યા કર કરો છો? અરે હું અહીંયા કામમાં છું, તમને ખબર નથી પડતી? અરે બેટા, પણ ક્યારેક તો વાત કરતો હોય તું, થોડો ટાઈમ નથી મળતો તને થોડો? અરે ટાઈમ ક્યાંથી કાઢું પપ્પા, અહીંયા ઓફિસનું કામ હોય છે, હું કાંઈ તમારી જેમ નવરો નથી. જુઓ પપ્પા, તમે પ્લીઝ મને આ રીતે ફોન કરી કરીને ડિસ્ટર્બ ના કરો, હું મારું કામ પતાવી રહ્યો છું. અરે બેટા, અહીંયા પણ સિયા કેટલી તારી રાહ જોવે છે. પપ્પા એ બધી વાત પછી, અત્યારે હું કામમાં છું. હા હું તમને પછી શાંતિથી ફોન કરું છું.
અત્યારે કંઈક કામમાં છે, પછી ફોન કરવાનું કીધું એણે. એની પાસે મા બાપારે વાત કરવાનો પણ ટાઈમ નથી. હા પણ જો ને, એ એમ કહે છે કે હું ખૂબ કામમાં છું, મારી ઉપર ખૂબ મોટી જવાબદારીઓ છે, અને અત્યારે મને છે ને ફોન કરીને તમે ડિસ્ટર્બ ન કરો. હવે અત્યારે મા બાપ સાથે વાત કરવી પણ છે ને, એ આપણે ડિસ્ટર્બ કરતા હોય ને એવું લાગે છે. સિયા બિચારી કેટલું ટેન્શન લઈશ. કેમ છો ભાઈ, મજામાં? હા ભાઈ, એ મજા તો બસ હવે એવી રહી છે. કેમ, શું થયું એટલા ટેન્શનમાં હોય એવું લાગે છે ભાભી, શું થયું છે? આ જો ને, દેવાંગ ગયો પછી હરખી વાત જ નથી કરતો, એની પાસે સમય જ નથી અમારી સાથે વાત કરવાનો. હમણાં અત્યારે ફોન કર્યો. બાપુજી, તમે ફોન કરીને વારે વારે અમને ડિસ્ટર્બ ન કરો, હું કામમાં છું. હવે એવા તે કેવા કામ હોય કે 24 કલાકમાં જે મા બાપ કે પરિવાર માટે તમે 2-5 મિનિટ પણ વાત કરવા તૈયાર ન હો. સાચી વાત છે, દેવાંગ ગયો ને ત્યારથી સાવ બદલાઈ ગયો ને એવું લાગે છે. અને ફોન પર વાત તો જવા દો, અરે મેસેજ કરે છે ને એનાય રિપ્લાય નથી આપતો. પણ ભાઈ, હવે આ તો છે ને વિદેશનો રંગ લાગ્યો કહેવાય. ત્યાં ગયા પછી આપણા બાળકમાં શું બદલાવ આવે શું નહીં, એ તો આપણે કંઈ કહી જ ન શકીએ. હા, એ ધરતીના જે રંગ હોય ને એ તો ચડ્યા વગર થોડા રહે ને. ત્યાંનું વાતાવરણ, ત્યાંનું કલ્ચર, ત્યાંના લોકોની ટેવ કુટેવો, આ બધું જ આપણા છોકરાઓ જાણતા અજાણતા પોતે સ્વીકારી લેતા હોય છે. એટલે જ હું એક ટકાવાર પણ દેવાંગને વિદેશ જવા દેવામાં સહમત ન હતો. એની જીદ આગળ આપણે બધાએ નમવું પડ્યું અને આજે આપણે આ પરિણામ ભોગવીએ છીએ. એ બધું તો છોડો, પણ તમને લોકોને જાણ ન કરવી જોઈએ, પણ ખબર છે સિયા કેટલી દુઃખી છે? જો મોટા ભાઈ, ભાભી, તમારે સિયાનો સહારો ને સિયાએ તમારો સહારો બનવાનું છે. એટલે દેવાંગ જ્યાં સુધી વિદેશમાં છે ને ત્યાં સુધી એને એની રીતે રહેવા દો. હા, દિલને થોડી તકલીફ પડવાની જ છે, કારણ કે જે વર્ષોથી નાનેથી મોટો કર્યો, આપણી સાથે ઉછેર્યો, અને એ અત્યારે 2-3 વર્ષથી વિદેશમાં છે અને આપણી આવી હાલત છે, તો તમે વિચાર કરો, જો એને તમારા હાલતની જરાય ચિંતા નથી તો હવે આપણે એની પાસેથી બહુ અપેક્ષા ન રાખી શકાય. એ એના કામમાં ત્યાં વ્યસ્ત છે, આપણે અહીંયા એના વગર રહેતા શીખવું પડશે. હા પણ કેમ કરવી, જ્યારે ફોન કરીએ ને ત્યારે હાવ ટૂંકમાં જવાબ આપે. હા ના, હા ના, બસ જાણે આપણે કોઈ પ્રશ્નોત્તરીનો જવાબ આપતો હોય ને એમને, કે દિલથી ક્યારેક આપણને પૂરા ભાવ સાથે પૂછે કે બાપુજી તમારી તબિયત તો સારી છે? મોટા ભાઈ, ઈચ્છાએ જે કીધું ને એ જ કડવું સત્ય છે. આપણા એક ઘરનું નહીં, આપણા સમાજના હરેક ઘરમાં જે ઘરના દીકરાઓ વિદેશમાં ગયા છે, હરેક ઘરની આ જ પરિસ્થિતિ છે મોટા ભાઈ. અને આ પરિસ્થિતિનો આપણે ઝાપટ મારીને મોઢું લાલ રાખીને સામનો કરવો પડી રહ્યો છે અને કરવો પડશે જ. અને તોય જો ને, આટલા કિસ્સા બને છે કોઈ સમજતું જ નથી. બસ બધાને પોતાના સંતાનોને ડોલર કમાવા માટે વિદેશ મોકલવા છે. આપણે પસ્તાણા છે, આપણે જો કંઈક કહેવા જાવી ને તો એમ કે તમારો દીકરો જતો રહ્યો એટલે અમારા દીકરાને તમે ના પાડો છો. અરે ભલા ભલા એવું નથી, આ તો ગયા પછીનો અમારો અનુભવ છે, એટલે અમે તમને ચેતવીએ છીએ. પણ હવે શું કરીએ, કોઈને કોઈની વાત માનવી જ નથી. અને બધાને તો એમ થાય ને, જો પોતાના દીકરા વયા ગયા ને એટલે અમને લોકોને ના પાડે, એટલે બધાને ઊંધું જ લાગે. મોટા ભાભી, આજે દેખાદેખીનો જમાનો છે, તમે કર્યું એ મારે કરવું એ જરૂરી નથી. આજે સંતાનો આપણી પાસે હોય ને એનાથી મોટું કોઈ સુખ નથી. પણ સંતાનો પણ નથી સમજતા કે નથી સમજતા મા બાપ. પણ જો મોટા ભાઈ, દેવાંગ ગયો છે વિદેશ, એ કડવું સત્ય છે અને એ આપણે સ્વીકારવું પડશે. અને જો તમે આમ દુઃખી થઈને રહેશો ને તો નહીં તમે સુખી રહી શકો, નહીં ભાભી કે નહીં સિયા.
રીચાની વાત સાચી છે, કેમ કે આપણે દેવાંગની આ વિરહને એટલા બધા એની અંદર ઓતપ્રોત થઈ ગયા છીએ કે આપણી સાથે આપણી દીકરી સિયા જે ભોગવી રહી છે ને એ આપણે નજરઅંદાજ કરી રહ્યા છીએ. એટલે દેવાંગનું દુઃખ તો આપણે છે અને રહેવાનું, પણ એમાં આપણે આપણી સિયાને જે જીવતી જાગતી હોમાઈ રહી છે ને એ ન ભૂલવું જોઈએ આપણે. મોટાભાઈ એક વાત મહત્વની રહી જાય છે, દેવાંગ તો એના કરિયર માટે વિદેશ ચાલ્યો ગયો, પણ એના વિરહમાં સિયા અહીંયા રોજ રોજ હજારો મોત મારી રહી છે, અને સિયા હવે સગપણને લાયક થઈ ગઈ છે, તો આપણે એના સગપણ માટે પણ વિચારવું પડશે મોટાભાઈ. કેમ કે દેવાંગ જ્યારે અહીંયા હતો ત્યારે જ આપણે એક બે બાયોડેટા જોયા છે ને એને આજે 2-3 વર્ષ વીતી ગયા છે, તો આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે આપણી દીકરી સિયા હવે મોટી થઈ ગઈ છે, એનું સગપણ કરવું જોઈએ, એમના હાથ પીળા કરી એના ઘરે વળાવવી જોઈએ આપણે. અને મને લાગે છે કે જો આપણે સિયાના સગપણની વાત કે કંઈક મૂકીશું ને તો દેવાંગ કદાચ વિદેશથી આવે, અને મારી તો એવી ઈચ્છા છે કે આવા કોઈ બહાને જ આપણે દેવાંગને ઇન્ડિયા પાછો બોલાવીએ. હા, કદાચ એવું બને અને જો એ માની જાય ને તો એક આંટો તો આવી જાય, તો આપણે સિયા દીકરીના લગ્નમાં હાજરી આપતો જાય. સિયાના લગ્નની વાત થશે ને તો દેવાંગ ચોક્કસ આવશે. હજી થોડી વાર પહેલા જ મેં ભાઈ જોડે વાત કરી છે. ક્યારેક એવું થાય એ તો કામમાં ત્યાં બિઝી હોય ને એટલે. સારું, નકર મને તો એમ હતું કે તેમનો ફોન આવતો જ નથી. ના, આવે છે ફોન, પણ આવી વાત તને કોણે કરી? મને કોઈ વાત નથી કરી, પણ હું જ્યારે વિડીયો કોલિંગ કરું છું ને ત્યારે એનો ફોન કટ થઈ જાય છે. એ તો ત્યારે ઓફિસ પર હશે ત્યારે તું કરતી હશે. આપણે અહીંયા રાત્રે 12 વાગે ને ત્યારે ફોન કરે, ત્યારે જોજે ઉપાડીને શાંતિથી એ વાત કરશે. બાકી ભાઈને એવું કંઈ નથી. સારું, ચાલ હવે આપણે જઈએ ઘરે, પાછું 12 જમવા જવાનું છે. હાજો, સિયાના સસરાને મળી લીધું છે અને વાતચીત થઈ ગઈ છે. શું કીધું એમણે? બસ 18 તારીખે મુહૂર્ત કઢાવ્યું છે, લગ્ન કરી લેવા છે. એને હોય ને ઉતાવળ બહુ ઘરમાં લાવવાની. હોય જ ને, કેમ નહીં. સિયા ક્યાં છે? આ આવી, જો તમે યાદ કરીને આવી ગઈ. આવે બેટા. હુંને જીનલ બાર ગયા હતા. બોલો પપ્પા. જો તારા સસરાને મળીને જ હું આવું છું. બેટા હવે આપણી પાસે સમય ખૂબ ઓછો છે લગ્નની તૈયારી કરવા માટે. એ તારા લગ્નની 18 તારીખ નક્કી થઈ ગઈ છે. બોલ, 18 તારીખ આવી ગઈ. હા ઠીક છે પપ્પા, પણ તમે ભાઈને કોલ કરીને કહ્યું એ 18 તારીખે પાછો આવી જશો ને? અરે હા, આવશે જ ને. ફોન કરશું, મેસેજ કરશું. લગ્ન હોય તારા અને ન આવે એવું થોડું બને. પપ્પા 8મા મહિનાની 18 ફિક્સ કરી છે, તો હવે 2 જ મહિના બાકી રહ્યા છે, તો ભાઈને પહેલાં કહી દો એટલે પહેલાં નીકળી જાય. જો એ મારા લગ્નમાં નહીં આવે ને તો લગ્ન પોસ્ટપોન કરી દઈશ. એવું ન હોય બેટા, આવશે લગ્નમાં. અરે ગાંડી, તારા લગ્ન હોય અને ભાઈ ન આવે એવું બને કોઈ દિવસ? મમ્મી તમને તો ખબર છે ને, મારી ઘણી ફ્રેન્ડને એવું બન્યું છે એટલે મને ડર લાગે છે. ભાઈ તો મારા લગ્નમાં હોવો જ જોઈએ. અરે ડર રાખવાની કાંઈ જરૂર નથી. એને છે ને તતરાવીને કહેવાનો છું આ વખતે હું કે ભાઈ તું છે ને લગ્નમાં આવવાનું છે અને તારીખ નક્કી થઈ ગઈ છે, અને જો તું લગ્નમાં નહીં આવે ને તો પછી ઇન્ડિયામાં તારી કંઈ જરૂર નથી, ન્યાન્યા રોકાઈ જાય. તો પપ્પાય ડરી જશે. હા, પણ થોડુંક દાટી મારીને કહેવું તો પડે ને. દર વખત ઢીલું રાખ્યું છે ને એમાં પછી આપણે રોવાના વાર આવે છે. ફોન કરો તો રિસીવ કરે એટલે અત્યારે વાત કરો, એટલે અત્યારથી એની તૈયારી કરી દે અને મને પણ આપજો એટલે હું એને વાત કરું. મમ્મી આપણે લગ્નની ખરીદી કરવા ઘેરે જવું છે, તો હવે કાલથી ને શરૂ કરી દઈએ ને? હા.
આ દર વખતે ફોન કાપી નાખે, કોણ જાણે હું કામ કરતા હોય. ફરી વાર કરો તો પપ્પા. શું થયું પપ્પા, રિંગ જાય છે? હા, રિંગ તો જાય છે. હા, ઉપાડ ઉપાડ. હા, હેલો, કોણ? અરે દેવાંગ બેટા, આ તારો બાપ બોલું છું. અરે પપ્પા, તમે સૂતો હતો ને એટલે કઈ ખ્યાલ ન રહ્યો. હા બોલો, શું કામ હતું? કામ હોય તો જ ફોન કરીએ અમે. તું સામેથી ફોન નથી કરતો. અરે કેટલી વખત ફોન ઉપાડતો નથી, અમારે તારી વાટ જ જોયા કરવાની. અને હવે સાંભળ. હા બોલો, શું? અડધી નિંદરમાં હોય એવું લાગે છે. એ થોડું મોડું મોડું એવું તો ધોઈ નાખ અને વાત મારી સાંભળ. પપ્પા તમે વાત કરો ને, એક તો હું સૂતો હતો ને એમાંય મેં તમારો ફોન ઉપાડી લીધો છે. હવે તમે પાછા કહો છો કે આમ કર તેમ કર, બોલો શું કામ છે, શું વાત કરવી છે? જો સિયાના લગ્ન છે, 18 તારીખે નક્કી થયા છે. શું સિયા બેન લગ્ન કરી રહ્યા છે? હા હા. અને તારે કંપનીમાંથી ગમે તેમ કરીને રજા લઈને ઇન્ડિયા આવવાનું છે, 15 દિવસની રજા લઈને. પપ્પા આ કેવી વાત કરો છો, આ શક્ય નથી પપ્પા, હું રજા નહીં લઈ શકું. એ મારે કઈ તારું સાંભળવું નથી થતું, આ સિયા સાથે વાત કરી તું લે. હેલો, હા ભાઈ કેમ છો? હા દીદી મજામાં છું, તમે કેમ છો? બસ મજામાં. કેમ તું સૂતો હોય એવું લાગે છે મને. સૂતો જ હતો ને, પપ્પાનો ફોન આવ્યો એમાં જાગવું પડ્યું. હા પપ્પા કહી રહ્યા છે કે તમે લગ્ન કરી રહ્યા છો 18મી તારીખે. હા, એ મમ્મી પપ્પા અને મારા સાસુ સસરાએ આ ડેટ ફિક્સ કરી છે, 18 તારીખ. તો તારે છે ને વહેલા નીકળી જવાનું છે. જો દીદી તમે સમજો ને, અહીંયા કંપનીમાંથી નીકળી શકાય એવું નથી, કામનું બહુ પ્રેશર છે મારા પર, હું નહીં આવી શકું. ભાઈ તું આમ ચોખ્ખી નાતો ન પાડ, આટલા વર્ષથી તું એક કોઈ તહેવારમાં પણ નથી આવ્યો, તું શું મારા લગ્નમાં પણ નહીં આવી શકે? તો હું શું કરી શકું દીદી, અહીંયા હું આ લોકોની સાથે કરારથી જોડાયેલો છું, 5 વર્ષ સુધી હું ઇન્ડિયા આવી શકું એમ નથી. એટલે પ્લીઝ તમે જે કંઈ પણ કરવાના હો એ બધું ઘર મેળે ત્યાં ને ત્યાં જ પતાવી દો, હું આવી શકું એમ નથી. ના ભાઈ એમ નહીં ચાલે, તું નહીં આવે. જો તું નહીં આવે ને તો લગ્ન પોસ્ટપોન કરી દઈશ. તને ખબર છે બહેનના લગ્નમાં ભાઈને હોવું જરૂરી છે, જવતલ હોમવાના હોય છે, અને તું ચોખ્ખી ના પાડી દે છે તો હું લગ્ન કરવાની ના પાડી દઈશ, કહી દઉં છું તને. અરે દીદી, હું આવું કે ન આવું શું ફેર પડવાનો છે યાર, તમે લોકો જીત કેમ કરો છો, સમજતા કેમ નથી મારી સિચ્યુએશન શું છે, હું કેવી રીતે અહીંયા રહી રહ્યો છું. અરે પ્લીઝ યાર, તમે લોકો આ રીતે મને ડિસ્ટર્બ ના કરો. ભાઈ અમે તને ડિસ્ટર્બ નથી કરતા, મારા લગ્નની વાત કરીએ છીએ, અને મારા લગ્નથી તને કંઈ ફેર નહીં પડતો હોય, પણ અમને લોકોને પડે છે. પપ્પા તમે જ ભાઈને સમજાવો ને, એ ના પાડે છે આવવાની. અરે કોઈને નથી સમજાવો હું ત્યાં. અરે હાલો હાલો, અવાજ આવે છે? મારી વાત તો સાંભળતો. હા બોલો પપ્પા. કંપનીમાં અમે અહીંથી કંઈક તમને ઈમેલ કરીને કેવી કે નહીં મારા દીકરાને આવવું પડે એમ છે, અને ફરજિયાત છે. અરે 15 દિવસ નહીં તો 5 દિવસ માટે તો આવ્યો બેટા. પપ્પા નથી આવી શકું એમ, એટલા માટે તો હું તમને કહી રહ્યો છું. પ્લીઝ યાર તમે આ રીતે મને પ્રેશર ના આપો. એક તો ઓલરેડી મને કામનું પ્રેશર છે, અને ઉપરથી તમે લોકો મારી માથે ચડી ગયા છો. જુઓ પપ્પા, તમે જે રીતે આયોજન કરવું એ રીતે કરો, હું આવી શકું એમ નથી. પ્લીઝ. શું કહ્યું પપ્પા? બસ એનું તો એક જ રિટર્ન છે કે બાપુજી કંપની પરથી મને ખૂબ દબાણ છે, એથી રજા મળે એમ નથી, અને હું કોઈ સંજોગોમાં આવી શકું એમ નથી. તમારે જે તૈયારી કરવી હોય ને એ કરો બેનના લગ્નની. ના પપ્પા, ભાઈ વગર તો મારા લગ્ન નહીં કરું એવું લાગે ને, તો તમે લગ્નની ડેટ ચેન્જ કરાવો, પણ હું એના વગર લગ્ન નહીં કરું. બેટા પણ હવે તારીખમાં કોઈ ફેરફાર થયો કે એમ નથી, વેવાઈને બધા લોકોને કહેવાઈ ગયું છે અને મુહૂર્ત લેવાઈ ગયું છે, કાળે છપાઈ ગયા છે. આપણે શું જવાબ દઈશું? હવે દીકરો તો આવ્યા કેમ નથી, પણ
રેવાઈને સમજાવી જોઈ જોઈ સમજે તો મને નથી લાગતું કે આ વખતે રેવાઈ સમજે. અહીંયા આપણી પશુ વિત્તિ છે, એ શું જાણે આપણે આ લોકોને શું જવાબ દેવા, શું કરવું. બસ હું નહીં આવી શકું, મારે ટાઈમ નથી. આ બાના છે કે પછી હકીકત છે ને એ જ ખબર નથી પડતી. આ કંપનીઓ છે ને ભારતના નવયુવાનોને ડોલરનો રંગ બતાવીને કયા પ્રકારની લાલસા ઊભી કરે છે. ધીમે ધીમે આપણા છોકરાઓ આ બધી કંપનીઓના ગુલામ બની જાય છે. નથી પરિવાર બાબતે વિચારી શકતા, નથી પોતાના આનંદ માટે કંઈક કરી શકતા. બસ દિવસ રાત ઊંધું ગાલીને કંપનીઓ માટે કામ કામ ને કામ કરે છે. અને એમાંય પાછા આપણી કમ્પેરિઝનમાં આપણે રૂપિયા મોટા દેખાય, પણ એના ડોલરમાં તો એ રૂપિયા ઘણા નાના હોય. એ રૂપિયાની કોઈ વેલ્યુ નથી હોતી. આમ જુઓ ને તો આપણા દીકરાઓનું ત્યાં શોષણ થતું હોય છે, સંતાનો ક્યાંયના નથી રહેતા હોતા. જીવન તો એનું જ દોયલું થઈ જતું હોય, કદાચ એવું હોઈ શકે. પણ અત્યારે તો આ પ્રસંગોને લઈને જ્યારે આપણા છોકરાઓ હાજરી ના આપે ને ત્યારે બહુ દુઃખ થાય કે આવા કંપનીના કરાર કરવા, એના કરતાં તો ભારતમાં રહીને સૂકો રોટલો ખાવો. હું ખોટો છે? આ ભારત મહા છે. જ્યારે 145 કરોડ લોકોને જો સાચવતી હોય ને તો આવા 5-25 બીજા છોકરાઓને સાચવી લે એવું મન મોટું વિશાળ રાખીને ખરેખર ત્યાંથી પાછા આવતા રહેવું જોઈએ. આ બધી કંપનીઓની કે દેશની આપણે ગુલામી કરવાની કોઈ જરૂર નથી, કોઈ જરૂર નથી. પણ એ લોકોને એમ થતું હોય ને કે અહીંયા આવ્યા પછી આપણે ઇન્ડિયા કેમ પાછું જવું, બધાનું સાંભળવું પડશે, એ લોકોને એટલો ડર સતાવતો હોય. હા, બની શકે એવું વતન કે ભાઈ મોટા ઉપાડે વિદેશ તો ગયા હતા, કે કેટલાય સપનાઓ લઈને ગયા હતા કે આટલા રૂપિયા કમાઈશું, આવી સુવિધાઓ ભોગવીશું, અને એમાંનું જ્યારે કાંઈ ન દેખાય ને લોકોને ત્યારે આપણી સાથેના સંબંધો પણ ધીરે ધીરે એ લોકો કાપી નાખતા હોય છે. હવે સાચી હકીકત તો શું હોય શું ખબર, આપણે અહીંયા અને એ લોકો ત્યાં. ભાભી શું થયું, કેમ રડો છો? ભાભી અમારો જીવ બેસી જાય છે, બોલો ને કેમ રડો છો તમે? અરે કાંઈ નહીં, એ તો દેવાંગની યાદ આવી ગઈ હતી ને એટલે. ભાભી મેં કહ્યું ને તમને કે દેવાંગની વાતમાં તમે રડવાનું બંધ કરો, પણ સાચું કહેજો, આ વાત દેવાંગની નથી. શું વાત છે? ના, દેવાંગની યાદ આવી ગઈ ને એટલે જ. દેવાંગની વાત પર તમે રડો ખરા, પણ સાવ આમ ના થાય. શું થયું? એમને સિયાના મેરેજમાં આવવાની ના પાડી દીધી કે મારાથી નહીં અવાય. શું વાત કરું છું ભાભી, ફોન ઉપર એના કાકાને પણ કાલે આ જ જવાબ આપ્યો અને આજે તમને લોકોને પણ. મને લાગે છે ભાભી એ છે ને સિયાને સરપ્રાઈઝ આપવાનો હશે, એટલા માટે આવું કંઈક કહેતો હશે. અને જો કદાચ ન આવે દેવાંગ તો પણ આપણે મૂંઝાવાની જરૂર નથી ભાભી, કારણ કે તમને ખબર છે કે ત્યાં એ કઈ પરિસ્થિતિમાં હશે, કઈ હાલતમાં જીવતો હશે, એને કંપનીના કેટલા કામ હશે. ભાભી આપણને ખાલી એ અહીંયાથી દૂર છે એટલી જ જાણકારી છે, પણ એ ત્યાં કઈ હાલતમાં હશે એની ક્યાં આપણને જાણકારી છે? પણ એ આપણને પેટ ખોલીને વાત કરે તો ખબર પડે ને કે મને અહીંયા એટલી તકલીફ છે, બસ મને રજા નહીં મળે, મારાથી નહીં અવાય, કા ફોન કાપી નાખે. ભાભી મને એમ લાગે છે કે કદાચ જીત કરીને અહીંથી ગયો છે અને ત્યાં એને તકલીફ હોય ને તો પણ નહીં જણાવતો હોય. પણ જો તમે આમ રડશો નહીં, આમ રડશો ને તો સિયા પણ ઢીલી પડી જશે. ને મને તો એમ જ લાગે છે કે દેવાંગ આવશે, એ છે ને આપણા બધાની સાથે મજાક કરે છે. જોજો ને એ સરપ્રાઈઝ જ આપશે આપણને કે હું આવી ગયો, અને એની લાડકી બેનના લગ્ન હોય ને એ ન આવે એવું ન બને ભાભી. તો સારું ને, સરપ્રાઈઝ આપે અને સિયાના મેરેજમાં આવે તો એ પણ કેટલી ખુશ થઈ જશે. હા, એ પણ ખુશ થઈ જશે ભાભી, અને મને તો એમ જ લાગે છે. અને તમે છે ને હૈયે ધરપત રાખો, જોજો હું કહું છું ને એમ જ થશે, અને આપણો દેવાંગ અહીંયા આવશે આવશે ને આવશે જ, જોજો ને તમે. તો બહુ સારું.
અને હવે રડવાનું બંધ કરો. આ જો દિવસે ને દિવસે તમે ગળાતા જાઓ છો, આવી રીતે ચિંતા કરશો ને તો દેવાંગ આવીને જોશે ને તો મને બોલશે કે મારા મમ્મીનું તમે શું ધ્યાન રાખ્યું કાકી. હને હવે રડવાનું બંધ કરો, ચલો તો લો પાણી પીઓ. ભાભી ચૂપ થઈ જાઓ. જરાય ચિંતા ના કરશો, જોજો ને આપણી સિંહાના લગ્નમાં દેવાંગ આવશે જ, આપણને સરપ્રાઈઝ આપશે જ. કાંઈ નહીં સારું, હવે કાલથી આપણે છે ને સિંહાના મેરેજમાં શોપિંગ કરવાની છે. હા, એની તૈયારી કરવા માંડીએ હો ને ભાભી. ચાલો તો તું પણ કાલે આવજે મારી સાથે. હા હા, હું આવીશ. તમે આ કામ પતાવો, હું થોડું શાકભાજી લાવી છું એ ફ્રીજમાં ગોઠવી આપું. રિચા, શું વિચારમાં પડી છે તું? શું કહું ને શું ના કહું ને મને કંઈ સમજાતું નથી. તમને ખબર છે હમણાં હું ઉપર ભાભીના ઘરે ગઈ હતી તો ભાભી રસોડામાં એકલા એકલા રડતા હતા. મેં જઈને પૂછ્યું ભાભી શું થયું, તો પહેલાં તો એમને જવાબ જ ના આપ્યો. પછી મારા ભાર દેવા પર એમણે કહ્યું કે દેવાંગે સિયાના લગ્નમાં આવવાની ચોખ્ખી ના પાડી દીધી. તમે વિચાર તો કરો, સગી બેનના લગ્નમાં ભાઈ ન આવે તો કેમ ચાલે? અને મા બાપ તરીકે એ લોકોને ચિંતા તો હોય ને. તારી વાત સ્વાભાવિક છે, એકને એક દીકરીનો પ્રસંગ અને સગો ભાઈ જ લગ્નમાં ન આવે તો શું વીતી છે એના ઉપર. હા, અને તમે કલ્પના કરો, તમે વિચાર કરો કે એકની એક બહેન પરણતી હોય ને ભાઈ હાજર ન હોય. તમને સાચું કહું, ભાઈ ભાભી અને સિંહા તો દિલથી સાવ ભાંગી ગયા છે. મને તો સમજાતું જ નથી કે દેવાંગ ત્યાં કરવા શું બેઠો છે. અને હવે તો મને લાગે ત્યાં સુધી એના પીઆર પણ આવી ગયા હોવા જોઈએ. હં, જો હું તમને એક વાત કહું, તમે દેવાંગને ફોન કરો ને, એને મનાવો ને કે સિયાના લગ્નમાં આવી જાય. અરે શું મનાવું રિચા, હું એને એને જન્મ દેનારા મા બાપની જો વાત નથી માનતો, એની સાથે ઠીકથી વાત નથી કરતો, તો મારી સાથે શું કરવાનો વાત? મારી શું વાત માનવાનો? એ હું જ્યારે એને મેસેજ કરું છું, ફોન કરું છું, મેસેજનો મને બે બે ચાર ચાર દિવસે તો ખાલી રિપ્લે આપે છે. ફોનમાં વાત કરવાની તો વાત જ દૂર રહી છે, મેસેજનો પણ બરોબર રિપ્લે નથી આપતો મને. તે મારી વાત શું માનવાનો અને શું ઈઝી આના લગ્નમાં આવવાનો? બીજું કંઈ નહીં. હા તો મોટા ભાઈ અને ભાભીના લીધે મેં તમને કહ્યું. મને ખબર છે કે દેવાંગ વિદેશ જઈને સાવ બદલાઈ ગયો છે, પણ સાચું કહું તો મારાથી મોટા ભાઈ ભાભીને સિયાની આવી હાલત નથી જોવાતી. મેં ભાભીને સાંત્વના આપવા કહ્યું કે કદાચ આપણને દેવાંગ સરપ્રાઈઝ આપવાનો હશે ને, એટલે નહીં આવ્યો. જુઓ તમે થોડી બનતી કોશિશ કરજો કે આવી શકે, ને ન આવે તો પછી આપણા નસીબ. હું એક ખાખ સરપ્રાઈઝ આપવાનો છે જે ઠીકથી વાત નથી કરતો, જવાબ નથી આપતો, અને ચોખ્ખે ચોખ્ખી એના મમ્મી પપ્પાને જો ના પાડી દેતો હોય એની સગી બેન. તને તો ખબર છે ને કે સિયા એના માટે શું શું ન કરતી. હજી એને સવારે ઉઠાડવાનો, એની માટે કોફી બનાવવાની, એ તૈયાર થઈને આવે એ પહેલાં તેનો મોબાઈલ, એનો પર્સ, એનો બેલ્ટ બધું લાવીને તૈયાર કરીને આપતી, એટલું એને સાચવતી, એટલી એના જીગરના ટુકડાની જેમ એને પ્રેમ કરતી. એના લગ્નમાં આવવાની જો ચોખ્ખી ના પાડી દેતો હોય તો એ શું ખાક સરપ્રાઈઝ આપીને આવવાનો છે? જો હું તો તને કહું છું ને કે એની પાછી આવવાની આશા આપણે જે ખોટું મન બનાવીને બેઠા છીએ ને એ નાહકની છે. હે, પાછો આવવાનો નથી એ 100% ફાઇનલ છે. એટલે ખોટી એને સાંત્વના આપ્યા વગર આપણે ભાઈ અને ભાભીને કહી અને અત્યારે મેન્ટલી એને તૈયાર કરવા જોશે કે તમે ખોટી એની રાહ ન જુઓ અને લગ્નની તૈયારી કરો. બસ લગ્નની તૈયારી માટે તો ભાભીએ હા પાડી દીધી છે, પણ માં છે ને, જીવ તો દીકરામાં જ રહેવાનો. અને રહી વાત દેવાંગની, તો હવે તો દેવાંગે સમજવું જોઈએ કે આટલા આટલા વર્ષો નોકરીના કાઢ્યા પછી
જો સગી બેનના લગ્નમાં ન આવી શકે ને તો એનાથી મોટો સ્વાર્થી માણસ આ દુનિયામાં કોઈ ના હોઈ શકે. બીજું કંઈ નહીં, એકવાર ખાલી પ્રયત્ન કરજો. હા હા, હું હમણાં જ એને મેસેજ કરું છું ને ફોન પણ કરું છું, જો મારી વાત માને તો. સારું, પણ હવે બની શકે ને એટલો સમય તું ભાભી પાસે જ રહેજે, એટલે એમને એકલું ન લાગે અને લગ્નની તૈયારી કરવામાં હેલ્પ થાય. ઠીક છે? સારું, હું ટ્રાય કરું છું હમણાં એમને. સરસ મજાનું કાર્ય કામ પતી ગયું. હા, અને ખરેખર લગ્નમાં જેટલું આપણે ધાર્યું ને એની કરતાં વધારે મજા આવી. બહુ સરસ મસ્ત પ્રસંગ બની ગયો. અરે મોટા ભાઈ, તમને ખબર નથી આપણા ઘરનો તો આ પહેલો પ્રસંગ હતો. જેટલા મહેમાન આવ્યા ને એ બધાએ વખાણ્યો. એ આપણને વેવાય સારા મળ્યા છે અને બધા ખૂબ ઉત્સાહમાં હતા, આનંદમાં હતા, અને ભગવાન કરે ને આપણે છે ને પરિવાર સારો મળ્યો છે. હા, સિયાનું સાસરું સારું અને સિયા મારું મન એવું કહે છે કે બહુ સુખી થાય. હા, અને જોજો ને મોટા ભાઈ, આપણને પેટી પેટીને રડીને ગઈ છે ને એટલી જ હસ્તી હસ્તી આવશે મળવા. લગ્ન થઈ ગયા ને એક મહિનો વીતી ગયો, ખબર ન પડી. બોલો, કાલ સવારે આપણી સિયા આપણા ઘરે રહેતી, આજે લગ્ન કરી સાસરે જઈ અને મહિનો થઈ ગયો. એમ થાય કે આજે કાલ જ મેરેજ થયા એવું લાગે. હા, એક મહિનો વયો ગયો. અને જીને લઈ તે એની પરીક્ષા બધી પાસ કરી અને સરસ મજાની નોકરી લાગી ગઈ. ભગવાનની આપણા ખરેખર આપણા પરિવાર ઉપર ખૂબ મહેરબાની છે. આપણી બંને દીકરીઓ એટલી ડાય છે ને કે આપણે ખરેખર છાતી ગજગજ ફૂલી ઉઠે છે ભાઈ દીકરીઓને જોઈને. તમે યાદ કરતા હતા ને મને, એટલે હું આવી ગઈ. 100 વર્ષની થવાની છે. બેસ બેસ, બસ મજા આવો. કેમ છો બાપા? પગે નો લાગવાનું હોય મારા દીકરા, મજામાં? બેસ બેસ બેસ. કેમ એકલી? અમારા જમાય રાજા ક્યાં? એ મને મૂકવા માટે આવ્યા હતા, એમને ઓફિસ જવાનું લેટ થતું. લે બોલ. અરે પણ આંગણેથી તોડી વડાવાય, અંદર તો લઈને આવાય ને બેટા. મને લેવા આવશે ને ત્યારે જમીને જશે. ટેન્શન ના લ્યો કાકા. કેટલી હોશિયાર, રાતે જમવાનું નક્કી કરીને આવી છે. બોલો. સાસરી માં રસોઈ કરી કરીને હાથ દુખતા હશે ને, એટલે હવે પિયર ની યાદ તો આવે ને. અમે મહિનો થઈ ગયો, માવતર યાદ તો આવે ને. એટલે જ આવી છું આટો મારો. સાચું કહું, તારાગ વગર તો આ ઘર છે ને સાવ સૂનું સૂનું લાગે છે. આખો દિવસ એમ ભણકારા વાગે છે કે ક્યારે સિયા કહેશે કાકી મારા માટે આ બનાવો. તો તારા સાસુ સસરા ને બધા મજામાં છે ને? હા, બધા મજામાં છે. મારા સાસુ સસરા એ સ્પેશિયલ તમને જય શ્રી કૃષ્ણ કીધું છે, તો અમારા વતી જય શ્રી કૃષ્ણ કહી દેજો એને તું. તારા સાસુ ની તબિયત તો સારી છે ને? હા, સારી છે. એમણે જ મને કહ્યું કે જા, એક મહિનો થઈ ગયો છે, હવે તારા મમ્મીના ઘરે આટો મારી આપ. સારું થયું ને આવી ગઈ છે. ના ના, ખરેખર સારું સાસરું મળ્યું છે આપણી સિયાને. ને સિયા બેટા આ ગામમાં જ રહે છે, એટલે થોડા થોડા દિવસે આવતી રહે છે, એટલે અમને લોકોને એકલું ન લાગે. હા બેટા, આ મોબાઈલમાં વાત કરીએ ને તો આમ છે ને જીવ ધરાતો નથી, મન ન ધરાય. રૂબરૂ આવ્યું ને તો આનંદ થાય, અને ભેળા મળીને ખાઈ પી અને આનંદ કરી શકીએ. એટલે જ મને ભગવાને છે ને ગામમાં સાસરિયું, ગામમાં પિયરિયું આપ્યું છે. નસીબદાર તો તું પહેલેથી છો જો દીકરા. એ બાજુ તો ઠીક. પપ્પા, ભાઈનો ફોન આવ્યો કે નહીં પછી? સિયા બેટા, તું છે ને આજ પછી એનું નામ નહીં લેતી. જે માણસને આપણી ન પડી હોય એને ઘડી ઘડી શું યાદ કરવાનો આપણે? એનું કરી ખાય. આપણે અહીંયા સુખી છીએ ને એના વગર કાંઈ અટકી ગયું? થઈ ગયા લગ્ન બેટા તારા? જો બેટા, આપને બધાને એવો મોહ હતો કે તારા લગ્નની અંદર દેવાંગ અહીંયા આવે, પણ એણે તો સમાજની અંદર આપણા કુટુંબમાં મોઢું દેખાડવા જેવું ન રાખ્યું, પણ છતાં આરામથી પ્રસંગ પતી ગયો ને, એટલે હવે એને આપણે યાદ કરવાની કોઈ જરૂર નથી. સમજી ગઈ બેટા તું? પણ એ મારો ભાઈ છે, મને યાદ તો આવે ને. તમને ખબર છે પપ્પા, અમે બંને જણા ક્યાંય બી રોટલો ખાવા માટે જઈએ છીએ ને, તરત મને બધા પૂછે છે કે તમારો ભાઈ તમારા લગ્નમાં નહોતો આવી શક્યો. શું જવાબ આપું હું એમને? બેટા, એ તારો ભાઈ છે ને, અમારો તો દીકરો છે, અમારી ઉપર શું વીતતી હશે તું વિચાર કર. પણ હવે જે થયું ને એ બધું ભૂલી જવાનું છે. એ અને છે ને હવે ભૂલી જવાનો, યાદ કરવાનો થતો જ નથી. એ ન્યા અને આપણે અહીંયા, એને આવવું હોય તો આવે ને ન આવે તો કાંઈ ફરક પડતો નથી. આ કાંઈ અટકતું નથી એના વગર આપણું.
તું કેમ આમ રડે છે? અને આમ અચાનક? ચણાવું છું બેન, બધું ચણાવું છું. હવે તારી કોઈ વાત અમને જાણવા રસ નથી હો બેટા. ખરા ટાઈમે તું આવ્યો નહીં અને અત્યારે તું આવીને એમ કહે છો કે હું તને જણાવું છું. તારા વગર છે ને અમારી શું હાલત થઈ છે તને ક્યાં ખબર છે? સાચી હકીકત તો જાણી લો એકવાર. હવે તું શું સાચી હકીકત જણાવવાનો? અમને લોકોને બધાને લોહીના આંસુ રોરાવ્યા છે તે એટલા વર્ષથી, અને અત્યારે હવે તું આવી અને સાચી હકીકત જણાવવા આવ્યો છે. વાહ કાકા, શાંત થઈ જાઓ તમે બધા. 5 વર્ષ પછી ભાઈ આવ્યો છે, એને શાંતિથી બેસવા તો દો. હા, શિયાળી વાત સાવ સાચી છે. એકવાર દેવાંગની વાત તો આપણે સાંભળવી જ પડે. હવે હું સાંભળવાનું રીચા. કાકા, કાકા બે હાથ જોડી રહ્યો છું, પ્લીઝ પહેલાં મારી વાત તો સાંભળો, પછી તમે લોકો જે નિર્ણય લેશો ને હું એ પ્રમાણે જ કરીશ. પપ્પા, તમારી વાત સાચી હતી. હું જે ઇન્સ્ટિટ્યુશન સાથે જોડાઈને ઓસ્ટ્રેલિયા ગયો હતો ને, એ ઇન્સ્ટિટ્યુશન ફ્રોડ હતી. એણે 2 મહિના સુધી મને ટ્રેનિંગ આપી, પછી તમને ફોન કરીને તમારી પાસેથી 3 લાખ રૂપિયા મંગાવ્યા, અને પછી મને ધકેલીને બહાર ફેંકી દીધો. મારી પાસે કોઈ જ ઓપ્શન્સ નહોતો. હું 5 વર્ષના વર્ક પરમિટના વિઝા લઈને ગયો હતો ત્યાં, ને મારી પાસે એટલા રૂપિયા નહોતા કે હું પાછો અહીંયા આવી જાઉં. અરે, તારા ઉપર આટલી બધી વીતી, તો અમને લોકોને તો જણાવવું જોઈએ કે નહીં? તારે કેવી રીતે જણાવું કાકા? તમે લોકો ઓલરેડી 3 લાખ રૂપિયા તો ભરી ચૂક્યા હતા. હું વધારે તમને કેવી રીતે કહી શકું કે મને આ મુસીબતમાંથી બહાર કાઢો? અરે બેટા, પણ તું આમ પારકાના ભરોસે ગયો અને તકલીફ પડી તો અમે તો તારા પોતાના જેવી કદાચ રૂપિયાથી પડતું હોય ને બેટા, તો આ બધું વેચવા અમે તૈયાર છે. પણ તું ત્યાં આટલો પીડાડો તો અમને કહેવું તો જોઈએ ને બેટા કે તારા ઉપર શું વીતી છે. અહીંયા અમે છે ને તારા નામના વળખા મારતા હતા કે અમારો દીકરો મારી સાથે વાત કા નથી કરતો, કા કોઈ પ્રસંગમાં આવતો નથી. પણ તારે ફોન મારને જણાવાય તો ખરું ને કે અમારે એટલી તકલીફ છે અહીંયા. સાચું કહું ને મમ્મી પપ્પા, તો એ સમયે હું ડરી ગયો હતો કે હું આ બધી વાત તમને કેવી રીતે કરી. હું તમને વાત કરું અને તમને એવું લાગે કે હું તમારી વાત માન્યા વગર ત્યાં ગયો હતો, અને તમે લોકો અહીંયા સમાજને શું મોટું બતાવશો, શું વાત કરશો લોકોને. એવું ન હોય બેટા, આ તો આપણા કર્મ હોય. અને આવા ખોટા જગ્યાએ આપણે ફસાઈ જઈએ ને તેમાં હેરાન ન થવાનું હોય. અમે બેઠા છીએ ને તારા માટે. આ ભારત મારી ભૂમિ પર આ તારો પરિવાર વસે છે બેટા, એટલું જ યાદ રાખવું હોત ને તો આ દુઃખ તારે છે ને આ 5-5 વર્ષ સુધી વેઢારવું ન પડત બેટા. હા ભાઈ, મમ્મી પપ્પાને આ વાત નહોતો કરી શકતો, પણ તારે અમને તો આ વાત કરવી હતી, તો તારે આટલું હેરાન ન થવું પડે. કેવી રીતે કહું દીધી? હું તમને શું કહું? તમે મારા જીકરના ટુકડાની સમાન હતા. હું તમને આ વાત કરું અને જો તમે જ ભાંગી પડો તો મમ્મી પપ્પાનું અને કાકા કાકીનું શું થાય? એ લોકો કેવી રીતે સર્વાઈવ કરી શકે? બસ એટલા માટે જ મેં તમને કોઈને વાત નહોતી કરી. પછી હું તમારા ફોન ઉચકીને જવાબ પણ નહોતો આપી શકતો. એમાં એવું હતું કે રોકાવા માટે મારે કંઈક કામ કરવું જરૂરી હતું. હું ત્યાંની લોકલ રેસ્ટોરન્ટમાં રસોઈયા તરીકે જોડાઈ ગયો, એનું કામકાજ કરતો. માંડ કરીને મારા હાથમાં $25 આવતા, અને મહિનાનો ખર્ચ પણ નહોતો નીકળી શકતો એમાંથી. એટલે મેં ડબલ શિફ્ટની નોકરી કરી. હું સાથે સાથે બીજું પણ કામ કરવા લાગ્યો, અને આખા દિવસમાં માત્ર 3 કલાકની જ હું કરતો હતો. હવે તમે કહો હું કેવી રીતે તમારા ફોનનો જવાબ આપું? પપ્પા, જોયું ને બેટા, આ વિદેશમાં જવાની તારી ઘેલ છે ને,
આ શું પરિણામ આવ્યું? પાંચ પાંચ વર્ષ સુધી તું ત્યાં દુઃખી થયો અને પાંચ પાંચ વર્ષ સુધી અમે બધા અહીંયા એક એક દિવસ કેવી રીતે વિતાવ્યો છે ને, તો અમારું જ મન જાણે છે બેટા. એટલે જ તને કહું છું બેટા કે તું નહીં, આપણા સમાજના બધા દીકરાઓને જે વિદેશ જવાની ઘેલછા ઉપડી છે ને, પરિવારથી દૂર રહીને આ ડોલર કમાવાની, બધા જ લોકો આવી જ રીતે ત્યાં દુઃખી થાય છે. હા હા, તો સારું છે, ભગવાનની અમારી પર કૃપા છે દેવા, કે તું કેમ કેમ અમારી પાસે પાછો આવી ગયો. જો તું ન આવ્યો હોત તો અમે અમે તો અમારો કરોડો રૂપિયાનો દીકરો ખોઈ બેઠો. મને પણ તમારા લોકોની બહુ યાદ આવતી. મને ત્યાં જમવા માટે બ્રેડ બટર ને પીઝા તો મળી રહેતા, પણ મારી માના હાથની ગરમા ગરમ રોટલી નહોતી મળતી. મારા પપ્પા જેવી રીતે બેસાડીને કંપે હાથ મૂકીને મને સલાહ સૂચન આપતા હતા, એ માર્ગદર્શન મને નહોતું મળતું પપ્પા. મને વોલેટ, મારું પાકીટ કે મને કોપી આપવા વાળી મારી બહેન નહોતી ત્યાં. મારા દરેક સંબંધમાં, દરેક સિચ્યુએશનમાં મને હેન્ડલ કરવા વાળા મારા કાકા અને કાકી નહોતા ત્યાં. હું તમને લોકોને બહુ મિસ કરતો હતો, પણ હવે હું અહીંયા આવી ગયો છું. હવે વિદેશના લાખ દોઢ લાખ કે બે લાખ નહીં, પણ અહીંયાના મને 10,000 રૂપિયા પણ મળશે ને, તો પણ મહેનત કરીને હું ઇજ્જતથી કમાઈશ, નથી જવું મારે વિદેશ હવે. અમે લોકો તને વિદેશ જવા પણ નહીં દઈએ. રીચા, હવે એને સમજણ પડી છે ને, તો જાગ્યા ત્યાંથી સવાર. હા જો બેટા, હવે તું સપનામાં પણ ક્યારે અમને છોડીને બહાર કમાવા જવાનો વિચાર પણ નહીં કરતો. તું અહીંયા અમને વધારે નહીં પણ 10-15 હજાર રૂપિયા કે 20,000 કમાઈને લાવીશ ને, અને રાતે સાથે બેસીને એક થાળીમાં આપણે જમશું ને, એ તારા 24 લાખ કરતાં પણ અમારા માટે કિંમતી છે. હવે આપણે રોજ સાથે એક ભાણે સાથે બેસીને બધાએ રોજ જમવાનું છે, રોજ એકબીજાના આખા દિવસ દરમિયાનના જે પણ કામકાજ થયા છે ને, એના એક થાળીએ બેસીને આપણે બધાએ આપણી બધી વાત શેર કરવાની છે. અને હવે તું આ તારા આંસુ લૂછી નાખ, અને આપણે એકે એક પળ જ્યાં 5 વર્ષ ભાઈ અને ભાભીએ તારી વગર વિતાવ્યા છે, અમે લોકોએ વિતાવ્યા છે, એ પળે પળને આપણે હસી અને ખુશીથી વિતાવવાના છે. હા કાકા, હવે બધા તહેવારો આપણે બધા સાથે મળીને ઉજવવાના છે. બસ બેટા, તું આવી ગયો છે ને અમારા માટે, તો અમારે મૂડી વાપસ આવી ગઈ બેટા, મૂડી વાપસ આવી ગઈ.